प्रापजी भक्त भगत जी महाराज। प्रकरण एक, जन्म अने बाल चरित्रों। मंदिरना चोगान मा केटलाक बाळको कुंडाळे वळीने रामधुन मचावता हता। बधानी वच्चे एक रूपाळो बाळक नाचतो कूदतो राम नाम बोलतो हतो। बराबर आज समये मंदिरमा दर्शने आवता जता केटलाय लोको तो आ बाळकनी लग्नी जोईने त्यांज थंभी गया। थोड़ी वारे बाळको शांत थया। सौए जोयुं तो मऊआमा भगत तरीके ओळखाता गोविंद भाई नो सुपुत्र प्रागजी आ बाळ मंडळी नो नेता हतो। आ लक्ष्मीनारायण मंदिर मा हमेशा प्रागजी भक्त पोताना बाळ मित्रो साथे आवता। आज जग्या मा श्रीजी महाराज नीलकंठ वर्णी ना वेशे पधारेला अने पीपळा नीचे हनुमानजी नी देरी आगळ त्रण दिवस रोकायेला। आज हनुमानजी नी बाळक प्रागजी हमेशा सेवा करता। आ मंदिरना महंत सूर्य भारथी पण आ बाळकनी भक्ति थी प्रसन्न थता। प्रागजी भक्त एमनी सेवा करता, तेमनी पासे बेसीने शांति थी रामकथा सांभळता अने रामायणना अद्भुत पात्रोना उच्च आदर्शोनु मंथन करता। सौराष्ट्रना सागरकाठानी हरियाली भूमि महुआमा आ बाळ भक्तनो जन्म संवंत 1855 ना फागण सुद पूनमे दर्जी कुटुंबमां थयो हतो। बाळकनी मुखाकृति मनोहर हती, अंगे अंगनी शोभा पण अति सुंदर हती। आवु एनु रूप जोईने बाळ भक्त सौ कोईना लाडकोडनु पात्र बन्या हता। बाळ भक्तने निशाळे बेसाड्या पण अत्यंत चंचळ होवाथी घणीवार तेओ निशाळेथी बाळको साथे महुआने पादर वहती मालण नदीने कांठे भागी जता। अहीं नदीना पटमां बेसीने तेओ पोताना बाळ मित्रोने कहता, हूँ तो बधु भणेलो छू, आपणे तो प्रभु भजवाने बजावा छे। नाना बाळको हमेशा तेमने वीटळाईने फरता। स्वाभाविकपणे सौनुं मन प्रागजी भक्त तरफ खेंचातुं। एक दिवस उत्सवना प्रसंगे घरमां जमणवार हतो। बाळक प्रागजी भक्ते माताने कह्युं, मां मने भूख लागी छे, खावा आप। कुळदेवीने नैवेद्य धरावानो बाकी हतो, तेथी माताए ना पाड़ी। पछी मां कई काम माटे बहार गया, एटलामां प्रागजी भक्त रसोड़ामां पेसी गया। सात शेर भार चूरमू बनाव्युं हतुं ते बधुं जमी गया अने माळिया उपर जईने सूता। माताए आवीने जोयुं तो चूरमू न मळे, एमने फाळ पड़ी। बधाने पूछ्युं, कदाच कोई कूतरुं तो नहीं खाई गयुं होय ने? त्यांज प्रागजी भक्ते ऊपरथी बूम पाड़ी, चूरमू मैं खाधु छे। मोटा भाई तरत ज तेमने पकड़वा दौड़या, पण आ बाळ भक्त परसाळमां कूदको मारी नासी गया। आ वात वायु वेगे गाममां प्रसरी के नानकड़ा प्रागजी भक्ते सात शेरनुं चूरमू खाधु। सौने थयुं के आ चमत्कारी बाळक छे। महुआना स्वामीनारायण मंदिरमां एक समर्थ संत सद्गुरु योगानंद स्वामी पधारेला। संत सेवाना अनुरागी प्रागजी भक्तने एमनो भेटो थयो। एमना दर्शनथी ज अंतरमां शांति थई गई। प्रागजी भक्त तेमनी पासे वर्तमान लई सत्संगी बन्या। पछी तो तेओ घणुं खरुं मंदिरमां ज रहेता अने संतोनी सेवा करता। एक वखत तो घरमांथी माताना शेलूनो कीमती पालव वेचीने संतोने रसोई आपी। तेमनी आवी सेवायुक्त प्रेमाळ वृत्તિથી પ્રેરાઈને યોગાનંદ સ્વામીએ કહેલું કે આ મહાન ભક્ત બનશે। પ્રકરણ બે, સદગુરુ ગોપાળાનંદ સ્વામીના યોગમાં। તે અરસામાં મહુવા પાસે પીઠવડી ગામમાં આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ તથા સદગુરુ ગોપાળાનંદ સ્વામીની પધરામણી થઈ। આચાર્ય મહારાજ અને સ્વામીની પૂજા કરવા માટે પીઠવડીના રાઠોડ ભક્તોએ મહુવાથી પ્રાગજી ભક્તને બોલાવ્યા હતા। સંપ્રદાયની મર્યાદા પ્રમાણે પવિત્ર સંતો હરિભક્તોની વિશાળ સત્સંગ સભા બેઠી હતી। સુંદર વસ્ત્રો પહેરી 10 વર્ષના પ્રાગજી ભક્ત નિધડકતાથી સભામાં આવ્યા અને આચાર્ય મહારાજ તથા સંતોને સાષ્ટાંગ પ્રણામ કરી પૂજા કરી આરતી ઉતારી। ત્યારે આ બાળક ઉપર આચાર્ય મહારાજની દ્રષ્ટિ પડી ગઈ
હરિભક્તોએ આ બાળભક્તની ઓળખાણ આપી। સદગુરુ ગોપાળાનંદ સ્વામી તો આ બાળક તરફ ક્યારના જોઈ રહ્યા હતા। તેઓ બોલ્યા કે આ તો પૂર્વના ભક્ત છે। હરિભક્તોએ જિજ્ઞાસાથી વિશેષ પૂછ્યું ત્યારે સ્વામીએ કહ્યું, આ તો બહુ સમર્થ છે ને હજારોને પ્રભુ ભજાવશે। આથી સૌને આ બાળક પ્રત્યે વિશેષ પ્રેમ થયો। સદગુરુ ગોપાળાનંદ સ્વામીની તેજસ્વી મૂર્તિમાં પ્રાગજી ભક્તને સહજ હેત થઈ ગયું। ત્યારથી તેઓ મહુવાના ઝીણાભાઈ રાઠોડ સાથે સ્વામીનો સમાગમ કરવા વર્ષો વર્ષ વરતાલ જતા। રસ્તામાં તેઓ વયોવૃદ્ધ ઝીણાભાઈની ખૂબ ભાવથી સેવા કરતા। વરતાલમાં તેઓ સ્વામીની બાજુમાં જ પોતાનું આસન રાખતા, ચણાને ગોળ ખાઈ લેતા, સ્વામીની ખૂબ સેવા કરતા અને શ્રદ્ધાથી એમની વાતો સાંભળતા। ધીરે ધીરે પ્રાગજી ભક્તને ગોપાળાનંદ સ્વામીમાં હેત વધવા લાગ્યું। આથી સત્સંગનો ખપ વધ્યો। સ્વામી પાસે અખંડ કેમ રહેવાય એવી ઈચ્છા રહેવા લાગી અને એક દિવસ આ જ પ્રશ્ન એમણે સ્વામીને પૂછ્યો। ત્યારે સ્વામીએ કહ્યું, શ્રીજી મહારાજને સર્વ અવતારના અવતારી જાણે અને આ ગુણાતીતાનંદ સ્વામીમાં જીવ જોડી દે તો ત્યાગી રહે અથવા ગૃહસ્થ રહે તો પણ અમારી અને મહારાજની સાથે અખંડ ભેગા રહેવાય। આ વાતથી પ્રાગજી ભક્તને શ્રીજી મહારાજના પરમ ભક્ત ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા સમજાયો। પણ ત્યારે તો ગોપાળાનંદ સ્વામીમાં જ અતિશય હેત થઈ ગયું હતું, તેથી તે બાબત લક્ષ્યમાં લીધી નહીં। સ્વામીમાં અસાધારણ પ્રેમને લીધે પ્રાગજી ભક્તને ત્યાગી થવાનો સંકલ્પ થવા લાગ્યો। પણ સ્વામીએ તેમને સંસારમાં જ રહીને સત્સંગ કરવાની આજ્ઞા કરી। એકવાર પ્રાગજી ભક્ત મહુવાથી મુંબઈ જઈને થોડું કામ શીખી આવ્યા, પછી આચાર્ય મહારાજ માટે સુંદર મોજા અને અંગરખું બનાવી વરતાલ આવી તેમના ચરણોમાં ભેટ ધર્યા। આચાર્ય મહારાજ બહુ રાજી થયા। પ્રેમ મગ્ન પ્રાગજી ભક્ત ક્યારેક ગોપાળાનંદ સ્વામીનું વિસ્મરણ થઈ જતા મનમાં ગ્લાનિ પામી જતા। તેથી ગુણાતીતાનંદ સ્વામી તેમને કહેતા, તું સાધુને સેવીને જ્ઞાન પામીશ, પછી વ્યવહારમાં રહેવા છતાં ભગવાન અને સંતને ભૂલી શકીશ નહીં। અતિશય પ્રેમ ઉભરાઈ જતા એકવાર ગોપાળાનંદ સ્વામીએ પ્રાગજી ભક્તને કહ્યું હતું કે પ્રાગજી, તું જૂનેગઢ જજે, મેં તને જે કોલ આપ્યા છે તે ત્યાં પૂરા થશે। સંવંત 1908માં સ્વામીએ વરતાલમાં માંદગી ગ્રહણ કરી। ત્યારે વડોદરાના હરિભક્તોએ સ્વામીને વડોદરા સામી દ્રષ્ટિ કરવા વિનંતી કરી। તે વખતે સ્વામી બોલ્યા, હવે તો અક્ષરધામમાં મહારાજ સામે દ્રષ્ટિ હોય અથવા જૂનાગઢના જોગી સામે દ્રષ્ટિ હોય। જ્યારે પ્રાગજી ભક્તે સ્વામીને આ વાતનું રહસ્ય પૂછ્યું ત્યારે તેમણે એટલું જ કહ્યું, જૂનાગઢના જોગી ગુણાતીતાનંદ સ્વામી મહારાજને રહેવાનું સાક્ષાત અક્ષરધામ છે। શ્રીજી મહારાજ તેમનાથી અણુ માત્ર છેટા નથી, તું પણ તેમની પાસે જજે। એમ કહી વૈશાખ વદ 4 સ્વામી ધામમાં પધાર્યા। પ્રકરણ 3, જૂનાગઢમાં ગુણાતીતાનંદ સ્વામી પાસે। પ્રાગજી ભક્ત ગોપાળાનંદ સ્વામીમય બની ગયા હતા, તેથી સ્વામીનો વિરહ તેમને અસહ્ય લાગ્યો। ખૂબ અશાંતિ રહેવા લાગી। વરતાલથી તેઓ ગઢડા આવ્યા। અહીં સિદ્ધાનંદ સ્વામી પ્રાગજી ભક્તને સાંત્વન આપી જૂનાગઢ ગુણાતીતાનંદ સ્વામી પાસે લઈ ગયા। આ વનનું મૃગલું ક્યાંથી આવ્યું? જૂનાગઢ મંદિરમાં આવેલા પ્રાગજી ભક્તને જોઈને ગુણાતીતાનંદ સ્વામી એકાએક બોલી ઉઠ્યા। સ્વામીએ વાત્સલ્યથી પ્રાગજીને આવકાર આપ્યો। પ્રાગજી ભક્તને પણ અંતરમાં શાંતિનો શેરડો પડ્યો। સ્વામીના સાનિધ્યમાં તેમનું મન ઠર્યું। જૂનાગઢ જજે એવા ગોપાળાનંદ સ્વામીના શબ્દો સાંભળી આવ્યા। અંતર ઠારી દે એવી ગુણાતીતાનંદ સ્વામીની સાધુતા જોઈને પ્રાગજી ભક્તને તેમનામાં તુરત જ પ્રીતિ થઈ ગઈ। શ્રીજી મહારાજના પુરુષોત્તમપણાની અને બ્રહ્મરૂપ થવાની સ્વામીની સચોટ વાતોથી પ્રાગજી ભક્તનું અંતર રંગાઈ ગયું। તેમને જૂનાગઢમાં રહી સ્વામીનો સમાગમ કરી લેવાની તમન્ના જાગી। વર્ષમાં 8 મહિના સ્વામી પાસે રહેવા લાગ્યા। વરતાલમાં સંવંત 1911ની સાલમાં 7 માસ રહી સ્વામીએ સ્વરૂપ નિષ્ઠાની અને એકાંતિક ધર્મની અદ્ભુત વાતો કરી। પ્રાગજી ભક્ત સ્વામીના શબ્દો અધ્ધર ઝીલતા અને મોટા મોટા સંતો હરિભક્તો પાસે
તે બધી વાતો રોજ ફરીથી કરતા. વળી ગુણાતીતાનંદ સ્વામી અક્ષરનો અવતાર છે અને મહારાજને રહેવાનું ધામ છે તે મર્મ પણ સાથે વાતમાં મૂકી દેતા. પ્રકરણ ચાર. અક્ષર પાત્રની વરણી. એક વખત વડતાલના સમયે ન પહોંચી શકવાથી સ્વામીના દર્શન માટે પ્રાગજી ભક્ત ફરતા ફરતા સારંગપુર આવ્યા. સ્વામી ખાંભળે હતા તેથી મોડી રાત્રે મહા મુશ્કેલીએ તેઓ ખાંભળે પહોંચ્યા. સ્વામી તો પ્રાગજી ભક્તને જોઈને અતિશય રાજી થયા, કારણ તે જ વખતે સ્વામી પ્રાગજી ભક્તને જ સંભાળતા હતા. પોતાને ભૂખ લાગી છે એવું બહાનું કાઢી સ્વામીએ સેવક પાસે રોટલો મંગાવ્યો અને થોડું જમી પ્રસાદી પ્રાગજી ભક્તને આપી પ્રેમથી જમાડ્યા. વહેલી સવારે સ્વામી ખાંભળાથી સારંગપુર જવા નીકળ્યા. સારંગપુરને પાદર નારાયણ કુંડે સ્વામી ગાડામાંથી ઉતરી નાહવા પધાર્યા. શૌચ જઈને આવ્યા એટલે પ્રાગજી ભક્ત સ્વામીને હાથ ધોડાવવા લાગ્યા. તે વખતે એકાંત જોઈને સ્વામીએ હૃદયની વાત પ્રગટ કરતા કહ્યું, પ્રાગજી, હૈયામાં જ્ઞાન તો ઘણું ભર્યું છે પણ કોઈ જીલનાર પાત્ર નથી. સ્વામી, એ જ્ઞાન મને ન આપો. પ્રાગજી ભક્તે સમય વર્તી સ્વામીનો ભાવ જોઈ પોતાની તત્પરતા બતાવી. એ તો જે મરણીયો થાય અને દેહ ઇન્દ્રિયોના ચૂરે ચૂરા કરી અમારી પાસે રહે તેને મળે. સ્વામીએ હસતા હસતા કહ્યું. પ્રાગજી ભક્તના હૃદયમાં ચોટ લાગી અને સ્વામીને રાજી કરી લેવાની તેમણે મનમાં ગાંઠ વાળી. પોતાનો રાજીપો દર્શાવતા સ્વામીએ પણ તેમને યોગ્ય પાત્ર ગણી અંતરના આશીર્વાદ આપ્યા. પ્રકરણ પાંચ. અક્ષરવરની માંગણી. પ્રાગજી ભક્ત જ્યારે મહુવા પધારતા ત્યારે મંદિરમાં હરિભક્તોને શ્રીજી મહારાજના સર્વોપરિપણાની અને ગુણાતીતાનંદ સ્વામીના અક્ષરપણાની બળભરી વાતો કરતા. તે પછી સંવંત 1916માં ગઢપુરમાં હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ પધરાવી ત્યારે પ્રાગજી ભક્તે ગોપીનાથજી મહારાજ અને હરિકૃષ્ણ મહારાજની મૂર્તિઓ માટે સુંદર વાઘા બનાવ્યા અને આચાર્ય રઘુવીરજી મહારાજને રાજી કર્યા. તે જ વર્ષે જૂનાગઢમાં પણ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિની પ્રતિષ્ઠા થઈ. ત્યારે પણ પ્રાગજી ભક્તે હરિભક્તો પાસે સેવા કરાવીને ઠાકોરજીના જરિયાન સુશોભિત વાઘા તૈયાર કર્યા. સેવા સાથે વ્યવહારિક બુદ્ધિની કુશાગ્રતાથી સ્વામી પ્રાગજી ભક્ત ઉપર અત્યંત રાજી થયા. અખંડ ભજન કરતા કરતા ક્રિયા કરવાનો પ્રાગજી ભક્તે અભ્યાસ પાડ્યો હતો, પણ ક્યારેક તેમાં ફેર પડતો ત્યારે તેમને બહુ દુઃખ થતું. આદર્શ સાધક તરીકે એક વખત પ્રાયશ્ચિત રૂપે તેમણે સ્વામીને પ્રાર્થના કરીને દેહમાં રોગ થાય એવી માંગણી કરી. થોડા દિવસ શરીરે મંદવાડ રહ્યો. આ મંદવાડ દરમિયાન તેમણે સ્વામીમાં અખંડ વૃત્તિ જોડી દીધી અને ધીરે ધીરે એમનું જીવન સ્વામીમય બની ગયું. બીજે વર્ષે ફૂલદોલના સમયા ઉપર આચાર્ય રઘુવીરજી મહારાજ જૂનાગઢ પધારવાના હતા. સ્વામીએ પ્રાગજી ભક્તને આજ્ઞા કરી કે સભામંડપમાં શોભે એવી વિશાળ ચંદની બનાવો. પ્રાગજી ભક્તે તો સ્વામીની મરજી જાણી હરિભક્તોને વાતો કરી સેવા ઉઘરાવી અને સારું ઘટ્ટ કપડું ખરીદી ચંદની સીવવાની તૈયારી કરી. તેમણે દિવસ રાત કામ ઉપાડ્યું. એવામાં એક વખત સ્વામી કામ જોવા આવ્યા તો તેઓ ભજન કરતા કરતા સીવતા હતા. તેમનો આવો વેગ જોઈ સ્વામી બહુ રાજી થયા. સ્વામીએ પ્રાગજી ભક્તને કંઈ માંગણી કરવા કહ્યું પણ તેઓ કંઈ બોલ્યા નહીં. તેથી સ્વામી કહે, જા, તને ખૂબ રૂપિયા મળશે ને તું ઘેર રહી સંતોને સમાગમ કરજે. સ્વામી, મેં તો ગોપાળાનંદ સ્વામી તથા આપના સમાગમથી એટલું તો જાણ્યું છે કે ધન અને સ્ત્રીમાં સુખ નથી. મને તો તમારું જ્ઞાન આપો, તમારું ઘર દેખાડો અને મારા જીવને સત્સંગી બનાવો. પ્રાગજી ભક્તે સ્વામીને હાથ જોડી વિનંતી કરી. આ વખતે સ્વામીએ તેમની કસોટી કરવા જગત સુખની ઘણી લાલચો બતાવી સમજાવ્યા, પણ હાથમાં આવેલી ચિંતામણી પ્રાગજી ભક્ત કેમ જતી કરે. ત્રિલોકના સુખને પણ ઠોકરે મારવા તૈયાર થયેલા પ્રાગજી ભક્તને સ્વામીએ કહ્યું,
એ ત્રણ વરદાન તો તું ઘર મૂકીને અહીં રહે ને મરણ્યો થા તો તને મળે। તેમની ઉત્કૃષ્ટ શ્રદ્ધા જોઈ સ્વામીએ રાજી થઈ કોલ આપ્યો। ઘણા દરજી દિવસો સુધી કામ કરે ત્યારે જે ચંદની થઈ શકે તે ફક્ત એક જ માસમાં પ્રાગજી ભક્તે તૈયાર કરી દીધી। આ સેવાથી પ્રાગજી ભક્તે સ્વામીની બહુ પ્રસન્નતા મેળવી। પ્રકરણ 6 ગુરુ વચને ચુરે ચુરા। સ્વામીની અનુવૃત્તિ સમજી પ્રાગજી ભક્ત હવે ઘર છોડી જૂનાગઢ આવી સ્વામીની સેવામાં જ હાજર થઈ ગયા। સ્વામીએ મંદિરમાં નવી હવેલી બાંધવાનું કામ શરૂ કર્યું હતું। તેના પાયા ખોદવામાં પ્રાગજી ભક્તે તનતોડ મહેનત કરી। પછી સ્વામીની આજ્ઞાથી રેતી ધોઈને પાયામાં નાખવાનું કપરું કામ તેમણે એકલે હાથે પાર પાડ્યું। દરેક સેવાના પ્રસંગે સ્વામી રાજીપો બતાવે તેથી તેમને અધિક બળ મળે। હવે ચૂનો બનાવવાની વાત આવી। સૌને હાથ પગ ફાટવાની અને આંધળા થઈ જવાની બીક લાગી તેથી કોઈ તૈયાર ન થયું। સ્વામીની મરજીથી પ્રાગજી ભક્ત કટિબદ્ધ થઈ ગયા। મોટા મોટા ચૂનાના કોથળા ખભે ઊંચકી લાવે, હવાડામાં ચૂનોને પાણી ભેગા કરી પોતે પગથી કચરે, સ્વામીને રાજી કરવાની મહેચ્છાથી સૌના પ્રત્યે દિવ્ય ભાવ રાખી પ્રાગજી ભક્ત સેવામાં ઓતપ્રોત થઈ ગયા। હોંશે હોંશે સેવા કરતા જાય અને કોઈ કહે કે પ્રાગજી ચૂનાના છેરથી આંધળો થઈશ, ત્યારે પોતે જવાબ આપતા, સ્વામી ઉપર મારો દેહ કુરબાન છે, મારે તો એમને રાજી કરવા છે। આટલી બધી સેવા કરવા છતાં સ્વામી એક વખત પ્રાગજી ભક્તને કહે, તું દેહે કરીને મહેનત કરે છે પણ તપ વગર દેહનું બળ ઘટશે નહીં, તેથી બે ઉપવાસ ને ત્રીજે દિવસ એક વખત જમવું, એવું મહાતપ સ્વામીના વચને તેમણે શરૂ કર્યું। સેવા તો આખો દિવસ કરવાની, એમાંથી સહેજ પણ નવરાશ મળે તો સ્વામીની પાસે બેસીને વાતો સાંભળે, રાત્રે પણ સ્વામીનો સમાગમ કરે, ક્યારેક એકાદ કલાક સ્વામીની આજ્ઞાથી ગોરખ આસન વાળીને સૂવે, પણ પગ લાંબા કરવાની તો વાત જ નહીં। આ પ્રકારની અપાર સેવા અને ભક્તિથી સ્વામી પ્રાગજી ભક્ત ઉપર પ્રસન્ન થઈ ગયા। ઘણીવાર વચનામૃતના શ્રીજી મહારાજના અભિપ્રાયો સ્વામી તેમને સમજાવતા અને યોગની ગહન પ્રક્રિયા પણ શીખવતા, પ્રાગજી ભક્તને તો એક જ તાન હતું કે સ્વામીની મરજી સાચવી લેવી, તેમની આજ્ઞા અદ્ધર ઝીલવી। કેટલાક પ્રસંગે સ્વામી એમની કસોટી પણ કરતા। એકવાર સ્વામીએ કહ્યું, પ્રાગજી ચૂનાની ભઠ્ઠી કાઢવી છે તો 200 પાવડાને 500 ટોપલા તૈયાર કર। હા પાડતા તેઓએ તરત જ મંદિરમાંથી થોડા ઘણા પાવડા ને ટોપલા ભેગા કરી સ્વામી પાસે હાજર કર્યા, પણ સ્વામી સામે એવી દલીલ ના કરી કે મંદિરમાં ક્યાં એટલા બધા સાધન છે, કારણ તેઓ જાણતા હતા કે સ્વામી તો સર્વજ્ઞ પુરુષ છે, માટે એમનામાં વિશ્વાસ રાખી આજ્ઞા પાળવી એ જ મારું કર્તવ્ય છે। બીજા એવા એક પ્રસંગે સ્વામીએ અણધારી આજ્ઞા કરી, પ્રાગજી જરા ગિરનારને બોલાવી લાવને, બિચારો તપ કરે છે, તે એનું કલ્યાણ કરીએ। સ્વામીની આજ્ઞા મળતા જ તેઓ ગિરનારને બોલાવવા દોડ્યા। તે વખતે કેટલાકે ટીકા કરી કે ગિરનાર તે કંઈ થોડો આવતો હશે, આજ્ઞા પાળવામાં વિવેક જોઈએ। તે સાંભળી પ્રાગજી ભક્તે કહ્યું, ધર્મ વિરુદ્ધની આજ્ઞા સિવાય ગુરુની દરેક આજ્ઞા અવિચારીપણે, એટલે કે વિચાર્યા વગર તત્કાળ પાળવી, એ સાચા શિષ્યનો ધર્મ છે। હું ગિરનારની પાસે જઈને સાદ પાડીશ, પછી એને આવવું હોય તો આવે, એમની આવી અડગ શ્રદ્ધા હતી। પ્રાગજી ભક્તે 3 દિવસ અવિરત મહેનત કરી ચૂનાની ભઠ્ઠી કાઢી અને 3 દિવસ પાછી એટલા જ શ્રમથી ભઠ્ઠી કરી। સ્વામી બહુ રાજી થયા, તેમને 2-3 વાર ભેટ્યા અને માથે હાથ મૂક્યા। પ્રાગજી ભક્તને આંખમાં પ્રેમાશ્રુ આવી ગયા। આ કેવા મહદ ભાગ્ય કે સાક્ષાત સ્વામી પોતાને ભેટે અને લાડ લડાવે, આમ તેઓ મનોમન વિચારવા લાગ્યા। એમની અંતઃવૃત્તિ અખંડ સ્વામીમાં જ જોડાયેલી હતી। નાના નાના પ્રસંગોમાં પણ સૌને એની પ્રતીતિ થતી। એક વખત જૂનાગઢ નજીક સાંખડા વદરના બીડમાં સંતો તથા હરિભક્તો સાથે સ્વામી ખડ વાઢવા ગયા। તે વખતે વરસાદ પડ્યો, તરત જ પ્રાગજી ભક્તે 2 ચાદરો સાંધીને મોટો ચોફાળ કરી
છત્રી કરી અને સ્વામીને તેની નીચે પધરાવ્યા. સ્વામી બહુ રાજી થયા અને બોલ્યા, મોટા પુરુષને વિશે આત્મબુદ્ધિ, અનુવૃત્તિ અને સેવા એ ત્રણ વાતમાં જ કલ્યાણ છે. જૂનાગઢ મંદિરમાં એક કરસન નામનો વાળંદ બધા સંતોની હજામત કરતો હતો. તેણે માથાદીઠ એક પૈસાનો ભાવ વધાર્યો એટલે સ્વામીએ તેને ના પાડી. થોડા દિવસમાં તો હજામત વધવાથી સાધુઓ બધા અકળાવા લાગ્યા એટલે સૌનું વતુ કરવા માટે સ્વામીએ પ્રાગજી ભક્તને આજ્ઞા કરી. આજ્ઞામાં ટૂંક ટૂંક તેઓ તરત તૈયાર થયા ને આવી હલકી સેવા પણ સ્વામીના વચને વધાવી લીધી. ગામમાંથી અસ્ત્રો વગેરે લાવી સૌ પ્રથમ સ્વામીનું વતુ કર્યું અને પછી 6 માસ સુધી દરેક સંતનું વતુ કર્યું. વળી વાળંદ તરીકેની મશાલ ઉપાડવાની સેવા પણ પોતે જ કરતા. સ્વામી બહુ રાજી થતા અને હંમેશા પોતાના પત્તરની પ્રસાદી તેમને આપતા. પ્રકરણ 7. 68 તીરથ સદગુરુ ચરણમાં. મંદિરમાં અનેક પ્રકારની ક્રિયા વાળંદની, દરજીની, કડિયાની, સુથારની, લુહારની અને વેરણિયાની, આ બધી જ સેવા પ્રાગજી ભક્ત સ્વામીને રાજી કરવા માટે કરતા. વળી સ્વામી પાસે અખંડ કથા ચાલતી. રાત્રે છેલ્લી કથા વાંચવાનો વારો એમનો રહેતો. પછી સ્વામી પોઢી જાય એટલે મોડી રાત સુધી પોતે સ્વામીના પગ દાબતા. મધરાતે સ્વામી લઘુ કરવા ઉઠે ત્યારે પોતે પણ સાથે ઉઠે અને દીવો પ્રગટાવી અજવાળું કરે, સ્વામીના હાથ ધોવરાવે અને આસને લાવીને સુવરાવે. અંતરમાં અખંડ ભજન થતું હોવા છતાં પ્રાગજી ભક્તને સ્વામીના પ્રત્યક્ષ દર્શન સેવાની આમ ખૂબ જ તાણ રહેતી. ગુણાતીતાનંદ સ્વામી પોતે મંદિરના મહંત હતા, છતાં પણ પોતે મંદિરની અમુક ક્રિયાઓ જાતે કરતા, તેથી પોતે બહુ કથાવાર્તા કરી શકતા નહીં તેનું સ્વામીને દુઃખ થતું. પ્રાગજી ભક્ત સ્વામીની આ મુશ્કેલી સમજી ગયા અને નમ્રતાથી કહ્યું, આપના ભાગની મંદિરની ક્રિયા હું કરીશ, પણ આપ સભા મંડપમાં બેસી અખંડ કથા વાર્તા કરો. આ સાંભળી સ્વામી રાજી થઈ ગયા અને કહે, તારે માથે તો 23 કલાકની ક્રિયા છે, તે મારા ભાગની ક્રિયા કેવી રીતે કરીશ? પરંતુ સ્વામીને વિશે અપાર હેતને કારણે પ્રાગજી ભક્તને તો પોતાના દેહની પરવા જ ન હતી. આ અરસામાં હવેલીનું ચણતર કામ ચાલુ હતું. ચણતર માટેના પથરા મંદિર બહાર પડ્યા હતા, તેના ઉપર એક કૂતરું મરી ગયું હતું. બધાને એમ કે ભંગી આવશે અને ઉપાડશે. ત્યારે સ્વામીએ પ્રાગજી ભક્તને પૂછ્યું, બહારથી આ પથરા આવતા કેમ બંધ થઈ ગયા? તેમણે બહાર જઈને જોયું તો પથરાના ઢગલા ઉપર મરેલું કૂતરું પડેલું. આથી તેમને વિચાર આવ્યો કે સ્વામીએ મને પૂછ્યું એટલે મારે જ હવે આ કૂતરું ખસેડવું જોઈએ, તો જ કામ આગળ ચાલશે. પોતે કપડાં બદલીને મરેલા કૂતરાને ઠેકાણે મૂકીને આવ્યા અને નાહીને મંદિરમાં આવ્યા. કામ ચાલતું થયું, સ્વામી રાજી થયા. કેટલાકે સોગિયું મોઢું પણ કર્યું તો કેટલાકે ટીકા પણ કરી. ત્યારે સ્વામી બોલ્યા, જીવ પ્રાણી માત્ર ચામડા જ ચૂથે છે. પ્રાગજીએ તો મારી મરજી જાણીને મરેલા કૂતરાને ખસેડ્યું ને કામ ચાલતું કરાવ્યું, એમાં ખોટું શું કર્યું? એક વખત અન્નકૂટના ઉત્સવ પછી પ્રાગજી ભક્ત મંદિરના બધા વાસણો સાફ કરતા હતા. તે એઠવાડનું પાણી બધું એક કુંડીમાં ભેગું થયું. એટલામાં સ્વામી પધાર્યા અને કુંડીની પાળી ઉપર પગ મૂક્યો. આથી કુંડીમાં વહેતા એઠવાડના પાણીને સ્વામીના ચરણનો સ્પર્શ થયો. આ જોઈ એકાએક સ્વામીએ પૂછ્યું, પ્રાગજી 68 તીરથ ક્યાં હશે? પ્રાગજી ભક્ત સ્વામીના આ વચનનો મર્મ સમજી ગયા. જે એઠવાડની કુંડીમાં સ્વામીના ચરણ બુડેલા એ જ 68 તીરથ છે એમ સૂચવતા પોતે એક કુંડીમાં કૂદી પડ્યા અને નાહ્યા. સ્વામી તો જોઈ જ રહ્યા. પછી આજ્ઞા કરતા બોલ્યા, પ્રાગજી હવે બહાર નીકળ અને ચોખ્ખા પાણીથી નાહી લે. આવી હતી પ્રાગજી ભક્તની ભક્તિની પરાકાષ્ઠા. એક દિવસ માના ભગતે સ્વામીને કહ્યું, આ બિચારો પ્રાગજી સંસાર છોડીને ધ્યાન શીખવા આવ્યો છે ત્યારે તમો તો તેની પાસે પથરા ઉપડાવી હદ ઉપરાંતની સેવા જ કરાવો છો. પ્રાગજી ભક્તના અંતરાત્મામાં ચળહલતા પ્રકાશને જોવાની આ ભગત પાસે દ્રષ્ટિ ન હતી. આથી સ્વામીએ તેમને કહ્યું, હું તો પથરા ઉચકાવીશ ને ભગવાન આપીશ. સ્વામીની આ પ્રભાવયુક્ત વાણીથી માના ભગત મૌન બની ગયા.
પ્રકરણ 8. સાધુનો કસબ. એક વખત સાંખડા વદરના બીડમાં જતા રસ્તામાં માળિયા ગામે સ્વામી પધાર્યા. અહીં મંદિરના આંબાવાડિયામાં ઉતારો કર્યો. આંબા જોઈ સ્વામી એટલું બોલ્યા કે આ આંબા પાણી વગર સુકાય છે. આ શબ્દો પ્રાગજી ભક્તે સાંભળ્યા એટલે તરત બે દેગડા શોધીને પાસે વહેતી નદીમાંથી પાણી ભરી ભરીને તેઓ આંબાને પાવવા લાગ્યા. દરેક આંબે ચાર ચાર દેગડા પાણીના રેડ્યા. લગભગ 300 આંબાને તેમણે આ રીતે પાણી પાયું. પરસેવો અને છલકાતા દેગડાના પાણીના રેલાથી બિલકુલ નાહી ગયેલા પ્રાગજી ભક્ત પછી સ્વામી પાસે આવ્યા. આ બાજુ સ્વામી સભામાં વાતો કરતા હતા તે પણ પૂરી થઈ હતી, પણ સાચો રાજીપો તો સેવામાં જ છે તે સૌને સમજાવવા સ્વામીએ અતિશય રાજી થઈને તેમને કહ્યું, પ્રાગજી કંઈક પ્રશ્ન પૂછ. ત્યારે નિર્દોષ ભાવથી પ્રાગજી ભક્તે સ્વામીને પૂછ્યું, આ લોકના બધા જ કસબ મને આવડે છે, પણ સાધુનો કસબ મને શીખવાડો. સામાન્ય દેખાતા આ ભક્તના શાસ્ત્ર માત્રના સારરૂપ આવા અદ્ભુત પ્રશ્નથી સભા સ્તબ્ધ બની ગઈ. આ પ્રશ્નથી પ્રસન્ન થયેલા સ્વામી બોલ્યા, સાધુનો કસબ બહુ કઠણ છે. માન અપમાનમાં સમતા વર્તે, કોઈનો અભાવ ન આવે, પંચ વિષયમાંથી વૃત્તિ પાછી વળીને આત્માકારે અખંડ શ્રીજી મહારાજની મૂર્તિમાં રહે એ સાધુનો કસબ છે. એ કસબ જેણે સિદ્ધ કર્યો છે તેને ને ભગવાનને છેટું રહેતું નથી. એ ભક્ત અનંત જીવોના દોષ હરીને ભગવાનમાં સૌને જોડે એવો સમર્થ બને છે. સ્વામીના આ અમૃતવાણીના પ્રવાહમાં સભા લીન થઈ ગઈ હતી. મંજી ઠક્કર તથા નથુ પટેલે સ્વામીને કહ્યું, સ્વામી બહુ પારસાવ્યા, મારી અનુવૃત્તિ પ્રમાણે તન તોડીને આ પ્રાગજીએ સેવા કરી છે તે રાજીપો કેમ ન થાય. સ્વામી બોલી ઉઠ્યા અને સ્વામીના આ અનહદ રાજીપાથી જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ આ ત્રણેય અવસ્થામાં પ્રાગજી ભક્તને અખંડ ભજન થવા લાગ્યું. પ્રકરણ 9. થોરે કેળા. ગણોદના અભયસિંહ બાપુને પણ એકવાર સ્વામીએ કહ્યું, દરબાર કેળે તો કેળા આવે, પણ આ તો થોરે કેળા આવ્યા. આ પેલો ચૂનો કાલવે છે તે છે તો દરજીનો છોકરો, પણ યોગીઓને દુર્લભ એવો યોગ એણે સિદ્ધ કર્યો છે. મન ઇન્દ્રિયોને વશ કરીને ત્રણેય અવસ્થામાં અખંડ ભજન કરે છે. પ્રાગજી ભક્તની અપરંપાર સેવાને દરબાર જાણતા હતા તેથી દરબારે કહ્યું, આપે એને સેવાનું ફળ આપ્યું, ફળ તો હજુ હવે આપવાનું છે, પણ આ તો અનાદિનો ભક્ત છે, બીજા કોઈથી આવી સેવા બને નહીં. સ્વામીએ પ્રાગજી ભક્તનો વિશેષ મહિમા દરબારને કહ્યો. હોતા શનિના સમયા ઉપર હજારો સંતો હરિભક્તોની સભામાં સ્વામીએ શ્રીજી મહારાજના અભિપ્રાયની અને સંત સમાગમની બહુ વાતો કરી, પછી સૌને ફગવાની પ્રસાદી વહેંચી. ત્યારે પ્રાગજી ભક્તને જોયા નહીં તેથી સ્વામીએ તેમને બોલાવવા મોકલ્યા. પ્રાગજી ભક્ત આવ્યા એટલે સ્વામીએ તેમને પ્રસાદીના ગોંગડા આપ્યા. પ્રાગજી ભક્ત તો રાજી રાજી થઈ ગયા. ત્યારે મંજી ઠક્કરને એમ થયું કે સ્વામી રાજી થયા તે વખતે પ્રસાદીના નખ શેખ આપવાને બદલે આ તો ગોંગડામાં જ રાજી થઈ ગયો. સાક્ષાત ગુણાતીતની આવી પ્રસાદીનો મહિમા સૌને સમજાવવા પ્રાગજી ભક્ત સ્વામી પાસે આવ્યા અને પૂછ્યું, સ્વામી આ રાજીપાની પ્રસાદી છે ને? હા, અતિ રાજીપાની છે, સ્વામીએ કહ્યું. એટલે પ્રાગજી ભક્તે એક ગોંગડો મોઢામાં મૂક્યો અને પૂછ્યું, સ્વામી મારો કામ બળી ગયો? એટલે સ્વામીએ હા પાડી. એમ એક પછી એક દાણા મોંમાં મૂકીને સ્વામીને પૂછે, સ્વામી બધા દોષ બળી ગયા? હા ગયા, સ્વામીએ હસતા હસતા કહ્યું. પછી સ્વામી બોલ્યા, વિઠ્ઠલનાથજીની પ્રસાદીના અડધા તલના દાણામાંથી 84 વૈષ્ણવ થયા તો આ તો મહાપ્રસાદી છે. પ્રાગજી તો નિર્દોષ છે, એને તો મોટા પુરુષના સંબંધવાળી રજે રજનો મહિમા છે. પ્રકરણ 10. સાક્ષાત્કાર.
શરીર અને મનના ચૂરેચૂરા કરી 3.5 વર્ષ સુધી નિર્દોષ ભાવથી અદ્ભુત સેવા કરનાર પ્રાગજી ભક્ત ઉપર સ્વામીનો અપાર રાજીપો વર્ષ્યો। આ વાતની પ્રતીતિ કરાવતા સ્વામીએ પ્રાગજી ભક્તને એકાંતમાં ધ્યાનમાં બેસાડ્યા। 9 દિવસના અંતે સ્વામીએ તેમને પૂછ્યું, કંઈ દેખાય છે? પ્રાગજી ભક્તને અખંડ સ્વામીના દર્શન થતા હતા। સ્વામીએ તેમને સાવધાન રહેવાનું કહ્યું। 10મા દિવસની રાત્રે તેમને ધ્યાનમાં અતિશય પ્રકાશ દેખાયો અને તેમાં શ્રીજી મહારાજની સૌમ્ય અને મનોહર મૂર્તિના દર્શન થયા। શ્રીજી મહારાજે ભગવા વસ્ત્ર ધારણ કર્યા હતા। આ અલૌકિક દર્શનથી હર્ષાશ્રુ સાથે પ્રાગજી ભક્ત આનંદથી પુલકિત થઈ ગયા। ઘણીવાર સુધી દર્શન રહ્યા। આ દિવ્ય અનુભવ થતા પ્રાગજી ભક્તે ગદગદ કંઠે મહારાજની સ્તુતિ કરી। હે સ્વામીન, હે મહારાજ, આપે મને ન્યાલ કર્યો છે। મારું કોઈ સાધન નહીં, છતાં કેવળ કૃપા કરીને આપે મને સાક્ષાત દર્શન આપ્યા છે। આ સાંભળી મહારાજે હસતા હસતા કહ્યું, સ્વામીના પ્રતાપથી તને આ સુખ મળ્યું છે, અને મહારાજ અદૃશ્ય થયા। પ્રાગજી ભક્તના અંતરમાં મહારાજની મૂર્તિ અખંડ દેખાવા લાગી। એવામાં સ્વામી ત્યાં પધાર્યા। કૃતકૃત્ય થયેલા પ્રાગજી ભક્ત સ્વામીના ચરણોમાં નમી પડ્યા। તેમણે સ્વામીને પૂછ્યું, મહારાજે દિવ્ય દર્શન આપ્યા, પણ ભગવા વસ્ત્રમાં કેમ દર્શન દીધા હશે? એ તો સાધુરૂપે દર્શન દીધા। સ્વામીએ કહ્યું, હવે જો, એમ કહી સ્વામીએ દ્રષ્ટિ કરી ત્યાં પ્રાગજી ભક્તને ફરીથી દિવ્ય અક્ષરધામમાં જરિયાન વસ્ત્ર તથા અલંકારે યુક્ત તેજોમય અને મનોહર મહારાજની મૂર્તિના દર્શન થયા। મહારાજે કૃપાદૃષ્ટિ કરતા કહ્યું, હું સ્વામીને વશ છું અને તે સ્વામીને વશ કર્યા છે, તેથી આજથી હવે હું તમને પણ વશ છું। પ્રાગજી ભક્તના આનંદની અવધિ ન રહી। સ્વામીનો આવો અપાર મહિમા ક્યારે પ્રગટ કરું એવી તાલાવેલી તેમને લાગી, અને આ રીતે પ્રાગજી ભક્તને 3 વર્ષ પહેલાં આપેલો કોલ સ્વામીએ પૂરો કર્યો। પાત્ર ઘડાઈ ગયું, બ્રહ્મરસથી પૂર્ણ થયું। સ્વામી પોતાનો ઐશ્વર્ય પ્રતાપ પ્રાગજી ભક્ત દ્વારા જણાવવા લાગ્યા। સ્વામી કહેતા, આ પ્રાગજી આટલી બધી સેવા કરે છે ને અખંડ ભજન કરે છે, તે એની ઈચ્છા નહીં હોય તો પણ સૌ એને ગુરુ કરશે, એમ કહી પોતાના સર્વ આશ્રિતોના ગુરુપદે પ્રાગજી ભક્તને સ્થાપ્યા અને સર્વજનોને ઉપદેશ આપી પ્રાયશ્ચિત આપી શુદ્ધ કરવાની પ્રાગજી ભક્તને સ્વામીએ આજ્ઞા કરી। વળી સત્સંગમાં મૂળ અક્ષરનું સ્વરૂપ પ્રસિદ્ધ કરી સર્વ જીવોને અભયદાન આપવાની પણ સ્વામીએ તેમને આજ્ઞા આપી। પારસ થકી પારસ બનેલા પ્રાગજી ભક્ત હવે નિર્ભય હતા। આ ગુણાતીતાનંદ સ્વામી એ જ મૂળ અક્ષરનો અવતાર છે ને મહારાજને રહેવાનું ધામ છે, તેવો સ્વામીનો મહિમા સૌને સમજાવવાનું તેમણે શરૂ કર્યું। અંતર્યામીપણે સૌના સંકલ્પ જાણીને સ્વામી પાસે સૌને લાવીને પ્રાયશ્ચિત અપાવવા લાગ્યા। આથી સત્સંગમાં ઉદ્ઘોષ થયો કે સ્વામી પ્રાગજી ભક્તને વશ થઈ ગયા છે। એવામાં પ્રાગજી ભક્તના પિતાશ્રી ધામમાં પધાર્યા। પ્રાગજી ભક્તની ઈચ્છા ન હતી, પણ સ્વામીની આજ્ઞાથી તેઓ 4 વર્ષ સુધી મહુવા પધાર્યા। અહીં મંદિરમાં જ રહ્યા અને મહુવાના હરિભક્તોને સ્વામીના મહિમાની અને પ્રતાપની બહુ વાતો કરી। પ્રકરણ 11, અક્ષરધામની કૂચી પ્રાગજીને આપી છે। સ્વામીની આજ્ઞાથી હવે પ્રાગજી ભક્ત સૌને કથાવાર્તા કરતા આ રીતે 60 દેશના હરિભક્તોને સ્વામી પોતાના મૂળ અક્ષરપણાનો સર્વોપરી નિશ્ચય પ્રાગજી ભક્ત દ્વારા કરાવતા સમયામાં જૂનાગઢ મંદિરના સભામંડપ વચ્ચેના ચોકમાં ચંદની તળે બેસીને પ્રાગજી ભક્ત સ્વામીની આજ્ઞાથી વાતો કરતા। હરિભક્તો દર્શન કરવા આવે તેને સ્વામી કહે, મેં તો નિવૃત્તિ લીધી છે ને વાતો સાંભળવી હોય તો ચોકમાં પ્રાગજી પાસે જાઓ, એમ કહી સ્વામી સૌને પ્રાગજી ભક્ત પાસે મોકલતા। હરિભક્તોને પણ તેમની વાતોથી ઘણી શાંતિ થતી। એક વખત વડતાલથી અમયદાસ કોઠારી, બેચર ભગત કોઠારી
तथा बीजा पांच साध पाला जूनागढ़ स्वामी ने वातों सांभळवा अने पंचतीर्थी करवा आव्या। स्वामीए तेमने बहु वातों करीने कह्युं के कोठारी, मैं तो तमाम कूचीओ प्रागजीने सौंपी छे ने हूँ तो निवृत्ति लईने नवरो थयो छुं। तेथी अमयदासने थड़को थयो के मंदिरनी कूचीओ प्रागजी भक्तने आपी के शुं? ए जाणी स्वामी बोल्या, अमयदास थड़को पामशो नहीं, मंदिरनी कूचीओ तो आ रही पण अक्षरधामनी कूची प्रागजीने आपी छे। आ बधा समाचार ठेठ वड़ताल सुधी पहुँच्या के जूनागढ़मां तो प्रागजी धणी छे ने स्वामी ते रूप थई गया छे ने तेने वश छे ने आखो सोरठ देश प्रथम तेने दंडवत करी पछी स्वामी पासे जाय छे ने स्वामीनो महिमा पण ते प्रागजी हदथी पार कहे छे। एक दिवस केटलाक सत्संगी दरबारोए स्वामीने कह्युं, स्वामी तमे कोई ब्राह्मण साधु के विद्वान ने ऐश्वर्य न आप्युं ने आ दर्जीने आपी दीधुं, आवुं केम कर्युं? मारे तो घणुं नहोतुं आपवुं पण एणे मने सेवा भक्तिथी बांधी लीधो एटले हाथ छूटे बला जेवुं थई गयुं छे। स्वामीए हसीने कह्युं, हवे पाछुं खेंची लो। दरबारोए कह्युं એટલે જરા અકળાઈને સ્વામી બોલ્યા, આ તો પાતાળે પાયા નાખ્યા છે એમ કંઈ પાછું ખેંચાય એમ નથી। પછી ઉપનિષદની વાત કરતા સ્વામીએ સૌને કહ્યું, વૈશંપાયન ઋષિએ યાજ્ઞવલ્ક્યને વિદ્યા ભણાવી, પછી એક રાજાને પુત્ર પ્રાપ્તિ માટે ઋષિએ યાજ્ઞવલ્ક્યને તે રાજાના મહેલમાં જવાની આજ્ઞા કરી। બ્રહ્મચારી માટે તે યોગ્ય ન હતું તેથી યાજ્ઞવલ્ક્યે ના પાડી। ઋષિએ ગુસ્સે થઈને પોતાની વિદ્યા પાછી માગી પણ એકવાર સિદ્ધ થયેલી વિદ્યા પાછી કેમ નીકળે? તેમ પ્રાગજીને મેં બ્રહ્મ વિદ્યા ભણાવી છે તે પાછી કેમ નીકળે? અને જેણે આ પરાવિદ્યા આપી છે તેને પાત્ર ઘડતા પણ આવડતું હશે ને? ભગવાન કે સંત જાતિ વર્ણ કે આશ્રમ જોતા નથી। દેહધારીઓ પ્રાગજી ભક્તને સમાજની એક ઉતરતી જાતિના જોતા હતા, જ્યારે ભક્તો એમને સાક્ષાત ભગવત સ્વરૂપ દેખતા હતા। પ્રકરણ 12, અક્ષર જ્ઞાનનો ઉદ્ઘોષ। એક વખત સ્વામી વડતાલથી પાછા ફરતા સારંગપુર પધાર્યા। અહીં વાઘા ખાચરે સ્વામીને પ્રાર્થના કરી કે ધીંગાણાના સ્વપ્ન આવે છે, ત્યારે સ્વામીએ તેમને જૂનાગઢ સાથે આવવા આજ્ઞા કરી। બાપુને સેવક વગર ચાલે નહીં તેથી સ્વામીએ પ્રાગજી ભક્તને બાપુની સેવામાં મૂક્યા। પ્રાગજી ભક્ત બાપુની બહુ સેવા કરતા ને સાથે સાથે તેમને સ્વામીના મહિમાની વાત પણ કરતા। બાપુને તે ગમતું નહીં, તેમણે પ્રાગજી ભક્તનો સંગ છોડી દીધો પણ સેવક વગર ફાવ્યું નહીં એટલે સ્વામીના સમજાવવાથી પ્રાગજી ભક્તને ફરી સેવામાં રાખ્યા પણ તેમની વાત સાંભળવી બંધ કરી। જૂનાગઢમાં તો સ્વામીના હેતવાળા ભક્તોને આનંદ કિલ્લોલ કરતા વાઘા ખાચરે જોયા। તેમને વિચાર થયો કે મને આવો આનંદ કેમ નથી આવતો એટલે મહુવાના દામા શેઠે એમને કહ્યું, તમે પ્રાગજી ભક્તમાં વિશ્વાસ રાખો ને સ્વામીને મૂળ અક્ષર માનો। વાઘા ખાચર કહે, મને તો સ્વામી પોતે કહે તો જ માનું। આથી પ્રાગજી ભક્તે વૃત્તિ દ્વારા સ્વામીને વાડીમાં તેડાવ્યા। સભામાંથી સ્વામી ઉઠીને એક હરિભક્તનો હાથ પકડીને વાડીમાં પ્રાગજી ભક્ત પાસે આવ્યા। તેમણે સ્વામીને કહ્યું, આ વાઘા આપાને પ્રશ્ન પૂછવો છે। વાઘા આપાને સ્વામીએ કહ્યું કે આ પ્રાગજી કહે છે તે ઠીક કહે છે। વાઘા ખાચરે ફરી પૂછ્યું, સ્વામી તમે પંડે અક્ષર? સ્વામીએ હસતા હસતા હા પાડી। વાઘા ખાચરને શાંતિ થઈ ગઈ, દોષ દૂર થઈ ગયા। સ્વામીનો અક્ષરબ્રહ્મ તરીકે મહિમા પ્રવર્તાવવામાં પ્રાગજી ભક્તને ઘણા વિઘ્નોને અપમાનો સહન કરવા પડતા પણ મૂર્તિમાન અક્ષરબ્રહ્મનો સાક્ષાત્કાર પામ્યા પછી હૈયો હાથ કેમ રહે? એક વખત સ્વામીએ પ્રાગજી ભક્તને બોલાવવા બાળમુકુંદાસજીને મોકલ્યા। પ્રાગજી ભક્ત પોતાના આસને સૂતા હતા। મુકુંદાસજીએ બે ત્રણ વાર સાદ કર્યો, પ્રાગજી ભક્ત ઉઠો સ્વામી બોલાવે છે પણ તે ઉઠ્યા નહીં। બાલમુકુંદાસજીએ સ્વામીને કહ્યું, પ્રાગજી ભક્ત સૂતા છે, મેં નામ દઈને બોલાવ્યા પણ ઉઠ્યા નહીં। સ્વામીએ હસીને કહ્યું કે
કે તમે પાછા જાઓ અને કહો, ગુણાતીત ઉઠો. પછી ફરીથી બાળમુકુંદાસજી ગયા અને ગુણાતીત ઉઠો એમ સાદ કર્યો. ત્યાં પ્રાગજી ભક્ત તરત જ ઉઠી ગયા. પછી સ્વામી પાસે આવ્યા. સ્વામીએ કહ્યું, પ્રાગજી તો મરી ગયો, એ તો ગુણાતીત થઈ ગયો છે. એમ સ્વામીએ સૌને પ્રાગજી ભક્તનો મહિમા સમજાવ્યો. એક વખત ઉનાના કમા શેઠને પ્રાગજી ભક્તે ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા કહ્યો. તે શેઠે ઉશ્કેરાઈને પ્રાગજી ભક્તને ધોલ મારી દીધી. તે જ રાત્રે સ્વપ્નમાં મહારાજે શેઠને દર્શન દઈને કહ્યું, પ્રાગજી ભગતની માફી માંગો. શેઠે સવારે સભામાં આવી પ્રાગજી ભક્તને દંડવત કરી માફી માંગી અને પગે લાગીને ધોતિયું ઓઢાડ્યું. સ્વામીની આજ્ઞાથી પ્રાગજી ભક્ત સૌને વાતો કરતા ને પ્રાયશ્ચિત અપાવી શુદ્ધ કરતા. એક વખત પ્રાગજી ભક્તે સ્વામીને પૂછ્યું, અત્યારે તો આપ સૌના પાપ બાળી શુદ્ધ કરો છો, પણ પછી શું? ત્યારે સ્વામી બોલ્યા, તને મહારાજ વશ છે ને તારા વચને સૌ શુદ્ધ થઈ જશે. જૂનાગઢ મંદિરના કોઠારી ત્રિકમદાસને જ્યારે પ્રાગજી ભક્તે સ્વામીના મહિમાની વાત કરી ત્યારે તેને તે વાત ગમી નહીં. તેમણે આવેશમાં આવી પ્રાગજી ભક્તને કહ્યું, આવી વાત કરીશ તો કોઈ તને મારશે. સ્વામીને આ વાતની ખબર પડી, તેથી ત્રિકમદાસને કોઠારમાં લઈ ગયા અને કહ્યું, તારે ભડકો જોવો છે? એમ કહી પોતાનું મૂળ દિવ્ય સ્વરૂપ બતાવ્યું. આખો ઓરડો તેજથી ભરાઈ ગયો. પછી તે તેજ સ્વામીની મૂર્તિમાં સમાઈ ગયું. આ જોઈ કોઠારીને સ્વામીના સ્વરૂપની પ્રતીતિ થઈ. આ રીતે પ્રાગજી ભક્તે કેટલાય સંતો તથા હરિભક્તોને સ્વામી અક્ષર છે તેવો નિશ્ચય કરાવ્યો. પ્રકરણ 13, ઉપાધિની શરૂઆત. અક્ષરના મહિમાની વાતો કેટલાક મોટા સંતોને પણ ગમતી નહીં. વળી સ્વામીના આશીર્વાદથી પ્રાગજી ભક્તનો પ્રતાપ ઘણાને જણાવા લાગ્યો, તેથી કેટલોક વિરોધ શરૂ થયો. જૂનાગઢના સમયા ઉપર વરતાલથી આચાર્ય મહારાજ, શુકમુનિ સ્વામી તથા પવિત્રાનંદ સ્વામી વગેરે સદગુરુઓ પધાર્યા હતા. આ સમયામાં પ્રાગજી ભક્ત હજારો હરિભક્તોને વાતો કરીને સમાસ કરાવતા હતા. વળી મોડી રાત સુધી પણ તેમની જ્ઞાનગોષ્ઠી ચાલતી. પવિત્રાનંદ સ્વામીના આસન પાસે જ આ ગોષ્ઠી થતી હતી. તેમાં અક્ષરની પણ વાતો થતી હતી. તે સાંભળી પવિત્રાનંદ સ્વામી જરા ખીજાયા. એટલે પ્રાગજી ભક્તે એમની નજીક જઈને કહ્યું, ગુણાતીતાનંદ સ્વામી અક્ષર છે તે સમજ્યા વગર છૂટકો જ નથી. તું મને સમજાવનાર કોણ? તું બહુ છક્યો છે, પણ હું તને વિમુખ કરીશ. પવિત્રાનંદ સ્વામીએ લાકડી પછાડીને કહ્યું. ફરીથી પ્રાગજી ભક્તે હસીને કહ્યું, સ્વામી, હવે તો શ્રીજી મહારાજ પણ મને વિમુખ કરવા ધારે તોય બની શકે નહીં. પારસથી થયેલું સોનું પારસથી કદી પણ પાછું લોઢું થતું નથી. એટલામાં સ્વામી ત્યાં પધાર્યા અને પ્રાગજી ભક્ત પાસે પવિત્રાનંદ સ્વામીની માફી મંગાવી. એમને શાંત કર્યા, પણ તેઓ ખૂબ અકળાઈ ગયા હતા, તેથી બોલવા લાગ્યા કે મારે એનું મોઢું જોવું નથી. પછી પ્રાગજી ભક્તને સ્વામી પોતાને આસને લઈ ગયા. સમયા પછી સ્વામી સોરઠ દેશમાં ફરવા નીકળ્યા. ફરતા ફરતા ઉપલેટે પધાર્યા. અહીં હરિભક્તોએ સ્વામીશ્રીને પ્રશ્ન પૂછ્યો કે આપ નહીં હો તો અમારી શી ગતિ થશે? પછી એકાંતિક ધર્મ કોણ સિદ્ધ કરાવશે? કોને આધારે રહેશે? તે સાંભળી સ્વામીએ એક સુંદર દ્રષ્ટાંત આપ્યું. એક માળીએ તુંબડામાં દાડમ પકવી. કચેરીમાં રાજા પાસે તુંબડા ભેટ ધર્યા. સૌ હસવા લાગ્યા, પણ રાજાએ તુંબડા તોડાવ્યા તો અંદરથી મીઠા દાડમના બી નીકળ્યા. તે બી ખાધા અને સૌને પેટમાં ટાઢક થઈ. સૌ આશ્ચર્ય પામ્યા. તેમ અમે પણ તુંબડા જેવા નજીવા પાત્રમાં એકાંતિક ધર્મના ધારક, મીઠા દાડમ જેવા એકાંતિક પુરુષ તૈયાર કર્યા છે, પણ એ વારસદાર જેના બહુ જન્મના પુણ્ય હશે તેને જ ઓળખાશે. એમ સ્વામીએ પ્રાગજી ભક્તના મહિમાની ઘણી વાતો કરી. એક વખત સ્વામી જૂનાગઢથી વંથળી પધારતા હતા. સ્વામી બળદગાડીમાં બેઠા હતા, સાથે હરિભક્તો પણ થોડા બેઠા હતા. બીજો સંઘ ચાલતો હતો. સ્વામીએ એક પાર્ષદને કહ્યું, પ્રાગજી બિચારો થાકી ગયો હશે, તેને બોલાવો, ગાડીમાં બેસાડીએ. પ્રાગજી ભક્ત
ગાડી નજીક આવ્યા એટલે સ્વામીએ તેમને બોલાવ્યા. ત્યારે તેમણે કહ્યું, સ્વામીની ગોદડીમાંથી અનંત સૂર્યનું તેજ નીકળે છે તે મારાથી પાસે અવાતું નથી. આ પ્રસંગથી સ્વામીએ સૌ હરિભક્તોને પ્રાગજી ભક્તની સ્થિતિનું દર્શન કરાવ્યું. પ્રાગજી ભક્તના પ્રસંગથી મહુવાના હરિભક્તોને સ્વામીના સ્વરૂપનો અત્યંત મહિમા સમજાયો હતો. સ્વામી મહુવા મંડળને અલૌકિક સુખ આપતા. એકવાર સભા મંડપમાં સૌ હરિભક્તો સાથે સ્વામી ખાખરાના પાનના દળિયા બનાવતા હતા ત્યારે મહુવાના ફૂલચંદ શેઠે સ્વામીને પૂછ્યું, સ્વામી આ ટાણે અક્ષરધામ શું કરતું હશે? એટલે સ્વામી બોલ્યા, તમારી ભેગા ખાખરાના પાનના દળિયા બનાવે છે. એમ સ્વામી રાજીપાથી સ્વમુખે પોતાના સ્વરૂપની વાતો કરતા. પ્રકરણ 14. સત્સંગમાં કુસંગ. સત્સંગમાં સ્વામીનો પ્રતાપ અને મહિમા વધતો જતો હતો તેથી કેટલાક સંતોએ તથા આચાર્ય ભગવત પ્રસાદ મહારાજે સ્વામીને ઠપકો દેવાનો નિશ્ચય કર્યો. સ્વામીને ઉના તેડાવ્યા અને આ સમાચાર સાંભળી સ્વામી બોલ્યા, ભૂકો ભાર હરુ સંતન હિત, કરુ છાયા કર કોઈ, જો મેરે સંત કો રતિ એક દુવે, તેહી જડ દારૂ મેં ખોઈ, નારદ મેરે સંત સે અધિક ન કોઈ. પ્રાગજી ભક્તે સ્વામીને આ વાતનો મર્મ પૂછ્યો એટલે સ્વામી કહે, વર્તાલના સંતોએ મને ઠપકો દેવાનો સંકલ્પ કર્યો છે ને તું મારો બહુ મહિમા કહે છે તેથી તને સત્સંગમાંથી વિમુખ કરવાનો નિર્ણય કર્યો છે, પણ આ દેશમાં એમનું કંઈ વળશે નહીં. વળી મારા દેખતા તારું અપમાન મારાથી સહન ન થાય. ત્યારે પ્રાગજી ભક્તે સ્વામીને પ્રાર્થના કરી કે મને ગમે તે ઉપાધિ થાય પણ આપ આ લોકથી ઉદાસ થશો નહીં. સ્વામી ઉના જતા રસ્તામાં માળિયા રોકાયા. ત્યાં સમાચાર મળ્યા કે ધોલેરામાં કૃષ્ણપ્રસાદ મહારાજ ધામમાં ગયા એટલે આચાર્ય મહારાજ અને સંતો વર્તાલ પાછા ગયા છે. આથી ઉના આવી સ્વામીને ઠપકો દેવાનો સૌનો ઠરાવ મનમાં જ રહી ગયો. સંવંત 1922માં ચૈત્રી પૂનમના સમયે વર્તાલ જતા પહેલાં સ્વામીએ કહ્યું હતું કે આ વખતે પ્રાગજીને દુઃખ આવશે પણ મેં એનું બખ્તર એવું ઘડ્યું છે કે એને ટોચો વાગશે નહીં. આ વખતે વર્તાલ સમયે પધાર્યા ત્યારે સ્વામી પ્રાગજી ભક્તને જૂનાગઢ મૂકી ગયા. સ્વામી સંતો તથા હરિભક્તો સાથે ગઢડા થઈને વર્તાલ પધાર્યા. રામનવમીના સમયા ઉપર સભાની અંદર જ કેટલાકે સ્વામીને ઉદ્દેશીને ભગવાન થયા છે ને પૂજાય છે વગેરે ન કહેવાના શબ્દો કહ્યા. મોટા સદગુરુઓ પણ એમાં ભળ્યા. સ્વામી શાંતિથી સાંભળી રહ્યા. આ પછી ભગવાન તો એક શ્રીજી મહારાજ છે. એ પ્રકારે મહારાજના પુરુષોત્તમપણાની ઘણી વાતો સ્વામીએ કરી. એટલામાં શાસ્ત્રી બળરામદાસ દોડીને આચાર્ય મહારાજને સભામાં તેડી આવ્યા તેથી સૌ શાંત થઈ ગયા. આરતીનો ડંકો વાગ્યો અને સૌ દર્શન કરવા ગયા. મંદિરમાં દર્શન કરી પાછા ફરતા એક માળીએ સ્વામીને ગુલાબનો હાર પહેરાવ્યો. તે જ હાર સ્વામીએ સભામાં પોતાનું અપમાન કરનાર સંત શુકમુનિના સેવક સાધુ હરિસ્વરૂપદાસજી સામે મળ્યા તેમને પહેરાવ્યો અને બોલ્યા, હળદી જરદી નવ તજે, ખટરસ તજે ન આમ, ગુણીજન ગુણકુ નવ તજે, અવગુણ ન તજે ગુલામ. સ્વામીની સહનશીલતા અને પરમ સાધુતાથી મોટા મોટા સદગુરુઓ મનોમન પાશ્ચાતાપ કરવા લાગ્યા અને સ્વામીની માફી માંગી. પણ સૌએ નિશ્ચય કર્યો કે પ્રાગજી સ્વામીનો અપરંપાર મહિમા કહે છે માટે તેને તો વિમુખ કરવો જ. તે વાત સ્વામી આગળ જાહેર કરી ત્યારે સ્વામી ઊંડા ઉતરી ગયા અને બોલ્યા, પ્રાગજીને હું ના પાડીશ તેથી મારો મહિમા નહીં કહે. પણ પવિત્રાનંદ સ્વામીએ પ્રાગજી ભક્તને વિમુખ કરવાનો દ્રઢ ઠરાવ કર્યો હતો એટલે આચાર્ય મહારાજની સંમતિથી ગામોગામ મંદિરોમાં તે નિર્ણયના પત્રો લખી દીધા. જૂનાગઢ પાછા વળતા સ્વામી મેહળાવ પધાર્યા. અહીં ધોરીભાઈના 1.25 વર્ષના દીકરા ડુંગર ભક્તને સ્વામીએ આશીર્વાદ આપતા કહ્યું કે આ તો સાધુ થઈ શ્રીજી મહારાજની સર્વોપરી નિષ્ઠા પ્રવર્તાવશે અને કથા વાર્તા કરી
સંપ્રદાયને ઉત્તેજન આપી વૃદ્ધિ કરશે। પછી સારંગપુર ગઢપુર થઈને સ્વામી જૂનાગઢ પધાર્યા। પ્રકરણ 15, સત્સંગમાંથી વિમુખ। પ્રાગજી ભક્તને વિમુખ કર્યાનો પત્ર જૂનાગઢ આવ્યો એટલે તેઓ મહુવા જવા તૈયાર થયા। રસ્તામાં ભાતા માટે મંદિરના ભંડારીએ એમને લાડુ બાંધી આપ્યા હતા। અડધે રસ્તે જ્યારે તેમણે ભાતું છોડી તે લાડુ ખાવાની શરૂઆત કરી ત્યારે તેમને આખા શરીરે બળતરા ઉપડી। પછી લાડુમાં ઝેર જાણી તેને જમીનમાં ઊંડે દાટી દીધા। તેઓ મહા મુશ્કેલીએ મહુવા પહોંચ્યા। યોગના પ્રભાવથી ઝેર તો પચી ગયું પણ આખા શરીરે અસહ્ય ગરમી નીકળી। પછી મહારાજે દર્શન દઈ આખે શરીરે હાથ ફેરવ્યો અને બાફેલા અડદનું પાણી લેવા કહ્યું। આ ઉપાયથી થોડા સમયમાં રોગ મટી ગયો। ત્યાર પછી આચાર્ય ભગવત પ્રસાદ મહારાજ સાથે સ્વામી ઉના પધાર્યા। અહીં પ્રાગજી ભક્ત સ્વામીના દર્શને આવ્યા। સ્વામી એમને એકાંતમાં મળ્યા ને ખૂબ જ ધીરજ આપી, પ્રસાદી આપી, રાજી કરી સ્વામીએ તેમને ઘેર મોકલ્યા। ઉનાથી ફરતા ફરતા સ્વામી આચાર્ય મહારાજ સાથે મહુવા પધાર્યા। મહુવાના હરિભક્તોએ આચાર્ય મહારાજ અને સ્વામીનું બહુ સન્માન કર્યું। અહીં પ્રાગજી ભક્તે સંતોની રસોઈ માટે ચોખ્ખું સીધું તૈયાર રાખેલું। બીજું તૈયાર આવેલું સીધું ચોખ્ખું ન હતું અને રસોઈનું મોડું થતું હતું એટલે પવિત્રાનંદ સ્વામીએ કહ્યું, પ્રાગજી વિમુખ છે પણ એના દાળ ચોખા ક્યાં વિમુખ છે, માટે એનું સીધું લઈ લો। આવી સમયસૂચક સેવાથી સૌને પ્રાગજી ભક્ત પ્રત્યે અંતરમાં સદભાવ વધ્યો। સભામાં પણ મહુવાના પ્રતિષ્ઠિત હરિભક્તોએ આચાર્ય મહારાજને પ્રશ્ન પૂછ્યો, કોઈ ધર્મ વિરુદ્ધ વર્તે તેને આપ વિમુખ કરો એ તો સમજાય, પણ આ પ્રાગજી ભક્ત જેવા મહાન ભક્તરાજને આપ વિમુખ કરો તે સમજાતું નથી। આથી મોટા મોટા સદગુરુઓએ પ્રાગજી ભક્તને સત્સંગમાં લેવાના છીએ એવી વાતો કરી। સંતોના તંબુ સામે આ ખરા ઉનાળાના તાપમાં રેતી ઉપર પ્રાગજી ભક્ત બેસી રહેતા અને સાંજે કથા પછી ઉઠતા। આથી સૌને પ્રતીતિ થઈ કે પ્રાગજી ભક્તને વિમુખ કર્યા છે છતાં પણ તેનો સત્સંગનો રંગ ચડતો ને ચડતો જ છે। પ્રાગજી ભક્ત પણ પવિત્રાનંદ સ્વામીને મળ્યા હતા ને સત્સંગમાં પાછા લેવા વિનંતી કરી હતી। આથી 7 દિવસના મુકામ દરમિયાન સ્વામીએ પણ પ્રાગજી ભક્તને એકાંતમાં મળીને બહુ સુખ આપ્યું। ત્યાર પછી અમદાવાદના આચાર્ય મહારાજ અયોધ્યા પ્રસાદજી મહારાજના મંદવાડ પ્રસંગે એમના આમંત્રણથી સ્વામી અમદાવાદ પધાર્યા। સ્વામીએ તેમને ખૂબ સાંત્વન આપ્યું। એમના આગ્રહથી રામનવમીનો સમયો પણ સ્વામીએ અમદાવાદમાં કર્યો અને સૌ સંતો તથા હરિભક્તોને શ્રીજી મહારાજના પુરુષોત્તમપણાની અદ્ભુત વાતો કરી। વરતાલથી પણ આચાર્ય મહારાજ તથા મોટા સદગુરુઓ પધાર્યા હતા। પ્રાગજી ભક્ત પણ સ્વામીના દર્શનની લાલચથી અમદાવાદ આવ્યા હતા અને મંદિર બહાર ઉતારો કર્યો હતો। સ્વામી કોઈ પ્રસંગે મંદિરથી બહાર જાય ત્યારે તેઓ દર્શન કરી લેતા અને સૌને કહેતા, આ જાય છે તે અક્ષર છે, એમ સ્વામીના મહિમાની વાતો નિરંતર કરતા। સ્વામી ભંડારીને કહીને ખાવાનું મોકલતા તે તેઓ જમી લેતા। અમદાવાદના આચાર્ય અયોધ્યા પ્રસાદજી મહારાજે સ્વામીની બહુ સેવા કરી રાજીપો મેળવ્યો। પછી સ્વામી નડિયાદ થઈને વડતાલ પધાર્યા। હજારો હરિભક્તોએ સ્વામીનું સ્વાગત કર્યું। સૌએ સ્વામીની પૂજા કરી ધોતિયા ઉઢાડ્યા। સ્વામીએ પણ સૌને બ્રહ્મ જ્ઞાનની વાતો કરી સુખિયા કર્યા। પછી જૂનાગઢ પધાર્યા। પ્રકરણ 16, પ્રાગજી ભક્ત દ્વારા પ્રગટપણું। જૂનાગઢમાં ભીમ એકાદશીના સમયા ઉપર હજારો હરિભક્તો આવ્યા। ચોકમાં ચંદની બાંધી હતી તે જોઈ સ્વામીને પ્રાગજી ભક્ત સાંભળ્યા, પોતે રોઈ પડ્યા અને બોલ્યા કે એણે કેનો બાપ માર્યો હશે કે એને સત્સંગ બહાર કર્યો, એને વિમુખ કરનારા જ વિમુખ છે। આવું અસાધારણ હેત સ્વામીને પ્રાગજી ભક્ત ઉપર હતું। પછી થોડું મંદિરનું કામ જાગા ભગત તથા બીજા પોતાના હેતવાળા ભક્તો પાસે કરાવ્યું અને પોતે દેશમાં ફરવા નીકળ્યા।
નાગરવાડા તરફના દરવાજે આવી સ્વામી થોડું બેઠા અને બોલ્યા, 40 વર્ષ 4 માસ ને 4 દિવસ અહીં રહ્યા, હવે સત્સંગમાં ફરશું ને મહુએ જઈને રહીશું. એ પ્રમાણે પ્રાગજી ભક્ત દ્વારા પોતે સત્સંગમાં પ્રગટ છે તે સૂચન મર્મમાં કર્યું. જૂનાગઢથી નીકળી વંથળી ઉપલેટા પંચાળા ફરીને ગોંડલના રાજાના આગ્રહથી સ્વામી ગોંડલ પધાર્યા. રાજદરબારમાં પધરામણી કરી નાનકડા ભગવતસિંહજીને વર્તમાન ધરાવી આશીર્વાદ આપ્યા. ગણોદ દરબારને ત્યાં તથા માધવજી કારભારીને ત્યાં રાત્રે 11 વાગ્યા સુધી પધરામણી કરી. આસો સુદ 12 ને રાત્રે 12:15 વાગે સ્વતંત્ર થકા દેહ મૂકીને સ્વામી અક્ષરધામમાં શ્રીજી મહારાજની સેવામાં બિરાજ્યા. સ્વામીના વિરહથી પ્રાગજી ભક્તને અત્યંત દુઃખ થયું. સત્સંગમાં પણ સર્વત્ર દુઃખની ઘેરી છાયા પ્રસરી ગઈ. પ્રકરણ 16. પ્રાગજી ભક્ત દ્વારા પ્રગટપણું. જૂનાગઢમાં ભીમ એકાદશીના સમયા ઉપર હજારો હરિભક્તો આવ્યા. ચોકમાં ચંદની બાંધી હતી, તે જોઈ સ્વામીને પ્રાગજી ભક્ત સાંભળ્યા, પોતે રોઈ પડ્યા અને બોલ્યા કે એણે કેનો બાપ માર્યો હશે કે એને સત્સંગ બહાર કર્યો. એને વિમુખ કરનારા જ વિમુખ છે. આવું અસાધારણ હેત સ્વામીને પ્રાગજી ભક્ત ઉપર હતું. પછી થોડું મંદિરનું કામ જાગા ભગત તથા બીજા પોતાના હેતવાળા ભક્તો પાસે કરાવ્યું અને પોતે દેશમાં ફરવા નીકળ્યા. નાગરવાડા તરફના દરવાજે આવી સ્વામી થોડું બેઠા અને બોલ્યા, 40 વર્ષ 4 માસ ને 4 દિવસ અહીં રહ્યા, હવે સત્સંગમાં ફરશું ને મહુએ જઈને રહીશું. એ પ્રમાણે પ્રાગજી ભક્ત દ્વારા પોતે સત્સંગમાં પ્રગટ છે તે સૂચન મર્મમાં કર્યું. જૂનાગઢથી નીકળી વંથળી ઉપલેટા પંચાળા ફરીને ગોંડલના રાજાના આગ્રહથી સ્વામી ગોંડલ પધાર્યા. રાજદરબારમાં પધરામણી કરી નાનકડા ભગવતસિંહજીને વર્તમાન ધરાવી આશીર્વાદ આપ્યા. ગણોદ દરબારને ત્યાં તથા માધવજી કારભારીને ત્યાં રાત્રે 11 વાગ્યા સુધી પધરામણી કરી. આસો સુદ 12 ને રાત્રે 12:15 વાગે સ્વતંત્ર થકા દેહ મૂકીને સ્વામી અક્ષરધામમાં શ્રીજી મહારાજની સેવામાં બિરાજ્યા. સ્વામીના વિરહથી પ્રાગજી ભક્તને અત્યંત દુઃખ થયું. સત્સંગમાં પણ સર્વત્ર દુઃખની ઘેરી છાયા પ્રસરી ગઈ. પ્રકરણ 17. સત્સંગમાં સ્વીકૃતિ. લગભગ 3 વર્ષ સુધી સત્સંગથી વિમુખ રહ્યા છતાં સર્વે પ્રત્યે દિવ્ય ભાવ અને સાધુતાએ યુક્ત પ્રાગજી ભક્તની પરમ એકાંતિક સ્થિતિનો મોટા મોટા સદગુરુઓને અનુભવ થયો. આથી સૌએ મળીને પ્રાગજી ભક્તને સત્સંગમાં પાછા સ્વીકાર્યા. તેમની આવી અલૌકિક બ્રહ્મસ્થિતિને કારણે તેમને ભગતજીના વહાલસોયા નામથી પણ હવે સૌ સંબોધવા લાગ્યા. હવે ભગતજી ઘણું ખરું વરતાલમાં રહેતા અને સુખ સ્વામી, પવિત્રાનંદ સ્વામી, ભૂમાનંદ સ્વામી વગેરે સદગુરુઓ સાથે દેશમાં ફરતા, વળી આચાર્ય મહારાજની આજ્ઞાથી મોટા મોટા સમયના ઉત્સવમાં પણ હરિભક્તોને કથાવાર્તા કરી શાંતિ પમાડતા, વરતાલના કોઠારી ગોરધનભાઈના ભત્રીજા ગિરધરભાઈ ઘણા જ મુમુક્ષુ હતા, છતી દેહે બ્રહ્મસ્થિતિ સિદ્ધ કરવાના હેતુથી વચનામૃતમાં કહ્યા એવા સત્પુરુષની શોધ કરવા તેઓ સત્સંગમાં નીકળ્યા. જૂના જૂના સંતોનો સમાગમ કર્યો પણ ક્યાંય મન ઠર્યું નહીં. છેવટે વરતાલમાં હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ પાસે એક પગે ઊભા રહી માળા ફેરવવી શરૂ કરી. 1 માસ પછી મહારાજે પ્રસન્ન થઈ દર્શન દીધા અને કહ્યું, આ પ્રાગજી ભક્ત પરમ એકાંતિક ભક્ત છે, હું તેમના દ્વારા સત્સંગમાં પ્રગટ છું. તેમનો સમાગમ કરશો તો હું તમારા અંતરમાં અખંડ વાસ કરીશ. આ વિશાળ સત્સંગમાં એક પ્રાગજી ભક્ત દરજી જ્ઞાતિના અને તે પણ પરમ એકાંતિક ભક્ત તેમાં જોડાવું. ગિરધરભાઈને આ વચન ન મનાવ્યું. તેમણે ફરી માળા ફેરવવી શરૂ કરી. મહારાજે ફરી દર્શન દઈ એ જ આજ્ઞા કરી. ત્યારે ગિરધરભાઈને પ્રતીતિ થઈ. ભગતજી મહારાજના પ્રથમ સમાગમે જ તેમને નિશ્ચય થઈ ગયો અને ગુરુ તરીકે
ભગતજી મહારાજને સ્વીકાર્યા. ગોરધનભાઈએ તેમને સાધુની દીક્ષા અપાવી. વિજ્ઞાનદાસજી એવું નામ પાડ્યું. વર્તાલમાં કોઠારી બેચર ભગત પણ કોઠારી ગોરધનભાઈની સાથે રહીને મદદનીશ તરીકે કોઠારી તરીકે કામ કરતા હતા. તેમણે એક વખત ભગતજીને કેડિયું સીવવા આપ્યું. ભગતજીએ માપ લીધા સિવાય બરાબર બંધ બેસતું સુંદર કેડિયું સીવી આપ્યું. આથી બેચર ભગત રાજી થઈ ગયા. એટલે ભગતજીએ કહ્યું, આ તો દેહનું કેડિયું સીવ્યું છે, પણ મને તો અંતરનું કેડિયું પણ સીવતા આવડે છે, પણ તેને માટે મારે આસને આવવું પડે. ભગતજીની આવી ચમત્કારી વાણીથી બેચર ભગતને ઉત્સુકતા થઈ અને ભગતજીના આસને સમાગમ કરવા ગયા. ત્યાં તો એમની આત્મા પરમાત્માની વાતો સાંભળી તેઓ બહુ જ રાજી થયા અને તેમને ભગતજીના સમાગમનો રંગ લાગ્યો. આમ સત્સંગના સ્તંભ ગણાતા પુરુષો ભગતજીની મૂર્તિમાં ખેંચાવા લાગ્યા. એક વખત આણંદમાં આચાર્ય મહારાજ અને સંતો પધારેલા. રોજ રાત્રે આરતી પછી પ્રાર્થનામાં સૌ સ્વામિનારાયણની ધૂન બોલે. એક દિવસ પવિત્રાનંદ સ્વામીએ કહ્યું, મહારાજના વખતથી નર નારાયણ સ્વામિનારાયણ એમ ધૂન બોલવાની પ્રથા ચાલુ છે, તે શુકામ તોડો છો? પણ જુવાન સંતોએ એમનું માન્યું નહીં અને બે શબ્દો સામા કહ્યા. પવિત્રાનંદ સ્વામીને આ અપમાન અસહ્ય થઈ પડ્યું. પોતે વર્તાલ આવતા રહ્યા પણ તેમની અશાંતિ મટી નહીં. પછી ભગતજીને પોતાને આસને બોલાવ્યા અને કથાવાર્તા કરવા કહ્યું. માન ઈર્ષાદિક સ્વભાવ દૂર કરી આત્મસત્તારૂપે ભગવાનની ભક્તિ ન કરીએ તો સત્સંગમાં પોતાનું રૂપ ઉઘાડું પડે છે. આત્મસત્તારૂપ થવા માટે અનાદિ બ્રહ્મ ગુણાદિતાનંદ સ્વામી જેવા પ્રગટ સંતમાં અખંડ પ્રીતિ કરવી જોઈએ એવી ઘણી વાતો વચનામૃતમાંથી કરીને ભગતજીએ તેમને શાંતિ પમાડી. પવિત્રાનંદ સ્વામીને પણ ભગતજીનો બહુ ગુણ આવ્યો અને ગુણાદિતાનંદ સ્વામીને સેવીને ભગતજી પણ ગુણાતીત રૂપ થયા છે એવી પ્રતીતિ થઈ. ત્યાર પછી પવિત્રાનંદ સ્વામી ધામમાં પધાર્યા. આ અરસામાં કોઠારી ગોરધનભાઈએ કંઈક કારણસર કોઠારી બેચર ભગતને છૂટા કર્યા. તેઓ ભગતજી પાસે આવ્યા. ભગતજીએ એમને ઠપકો આપ્યો ને ભગવાનના ભક્તનો મહિમા સમજાવ્યો અને કોઠારીની માફી માંગવા આજ્ઞા કરી. ભગતજીને વિશે અસાધારણ હેત તેથી બેચર ભગતે માન મૂકીને કોઠારીની માફી માંગી. પછી ભગતજીએ કોઠારીને ભલામણ કરી. તેથી ગોરધનભાઈની પ્રેરણાથી આચાર્ય મહારાજ પાસે બેચર ભગતને દીક્ષા અપાવી મહાપુરુષ દાસ એવું નામ પાડ્યું. વ્યવહારિક જવાબદારી દૂર થતાં મહાપુરુષ દાસને ભગવાન ભજવાનું સરળ થયું. પ્રકરણ 18. શાસ્ત્રી યજ્ઞપુરુષ દાસજીના ગુરુપદે. સંવંત 1939માં સુરત મંદિરમાં ઘનશ્યામ મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા હતી. ભગતજી ત્યાં પધારેલા. તેઓ હાથી ઉપર મૂકવાની ઝૂલ સીવતા જાય અને વાતો કરતા જાય. એમની મિષ્ટ વાણી સાંભળવા સંતો હરિભક્તોની મોટી સભા એમને આસને થઈ જતી. યજ્ઞપુરુષ દાસજી અહીં વિજ્ઞાનાનંદ સ્વામી પાસે રહેતા, ભણતા અને સેવા કરતા. ભગતજીના દર્શન અને વાતોથી એમનું ચિત્ત ખેંચાયું. ભગતજી સીવતા જાય અને વાતો કરતા જાય તે જોઈ એમને આશ્ચર્ય થયું. ભગતજી કહે, જ્ઞાનીને અનંત લોચન હોય. ભગતજીની આવી બ્રહ્મ સ્થિતિ જોઈ યજ્ઞપુરુષ દાસજીએ ભગતજીને મનોમન ગુરુ કર્યા. વળી ભગતજી મહારાજ પાસે સૌ પ્રથમ એમણે ગુણાદિતાનંદ સ્વામી અક્ષર છે, શ્રીજી મહારાજની અખંડ સેવામાં રહ્યા છે ને મહારાજને રહેવાનું ધામ છે એ વાત સાંભળી. પોતાના ગુરુ વિજ્ઞાનાનંદ સ્વામી જેઓ મહારાજને મળેલા હતા એમણે આ વાતની સાક્ષી પૂરી. તેથી શ્રીજી મહારાજે જ આ જ્ઞાન પ્રવર્તાવ્યું છે એવી તેમને દ્રઢ પ્રતીતિ થઈ. ભગતજી મહારાજનો મહિમા સમજાયો ને તેઓ ભગતજીના દ્રઢ આશ્રિત બન્યા. મહાપુરુષો અન્યોન્ય એકબીજાને ઓળખે છે. ભગતજી મહારાજ કહેતા, આ તો મારો કોડીલો લાલ છે, એવો એમને યજ્ઞપુરુષ દાસજી પ્રત્યે પક્ષપાત હતો. રામરતન દાસજી યજ્ઞપુરુષ દાસજીના જોડિયા સાધુ હતા. એમણે ભગતજી મહારાજ પાસે માંગણી કરી કે યજ્ઞપુરુષ દાસ પાસે શ્રીજી મહારાજના સરસ ચરણારવિંદ છાપેલા છે, તે મને અપાવો. ભગતજીની આજ્ઞાથી યજ્ઞપુરુષ દાસજીએ આ અમૂલ્ય વસ્તુ તેમને આપી દીધી.
आचार्य महाराज ने आ वातने जाण थई एमणे भगतजी ने ठपको आप्यो। कारण यज्ञपुरुष दासजी मंडलधारी हता, एमनी पासे श्रीजी महाराजना चरणारविंद होवाज जोईए। तेथी भगतजी महाराज एकदम भावमां आवी गया अने बोल्या, चरणारविंदना पाड़नारा श्रीजी महाराज, हूँ एने आपीश। आम पोतानी शक्ति अने यज्ञपुरुष दासजी प्रत्येनो अपार राजीपो भगतजीए जणाव्यो। धीरे धीरे विज्ञान दासजी, यज्ञपुरुष दासजी, महापुरुष दासजी वगैरे संतो निधड़कपणे भगतजीनो समागम करवा लाग्या। एमना अणिशुद्ध वर्तनथी भगतजीना शिष्यों तरीके आ त्यागी मंडलनो बहु भार पड़वा लाग्यो। वळी श्रीजी महाराजना सर्वोपरिपणानी, स्वामीना अक्षरपणानी अने ब्रह्मरूप थवानी अद्भुत वातोथी, ब्रह्मस्थितिना प्रभावथी समग्र सत्संग समाजमां भगतजी महाराजनो महिमा दिन प्रतिदिन वधवा लाग्यो। आचार्य महाराज पण एमनी वातो सांभळवानुं पसंद करता अने समयना उत्सवोमां भगतजी महाराजने खास कागळ लखी तेड़ावता अने वातो करावता। भगतजीने विषे असाधारणपणे जोड़ायेला आ संतो सत्संगमां भगतजीनो महिमा कहता। आ शब्दों केटलाक त्यागी वर्गने आकरा थई पड़ता। एकवार एमणे भगतजीने आ विषे फरियाद करी, तेथी भगतजीए तो एमनो पक्ष लईने पोताना संतो पासे माफी पण मंगावी हती। नड़ियादमां एक वखत भगतजी मंदिरे पधारता हता, साथे एक बारोट भक्त हता। शेरी सांकड़ी हती, सामेथी एक हरिजन बाई आवती हती। तेने जोईने ते भक्ते बूम पाड़ी, आगीजा देखती नथी? आ सांभळी भगतजी नाराज थई गया अने बोल्या, शुं एना हृदयमां भगवान नथी? एम कही समझाव्यू के जीव प्राणी मात्रनो दयाथी आदर करवो। प्रकरण 19। मने स्वामीनारायण वळग्या छे। भगतजीनो प्रताप वधतो जतो जोईने घणा साधुओ एमनो विरोध करता अने भगतजी सत्संगमां क्यांय न फरे तेव प्रतिबंध मूकवा इच्छता। भगतजी पण घणीवार કેફમાં આવી બોલતા, મને તો સ્વામિનારાયણ વળગ્યા છે, ભગવાન ભૂત જેવા છે તે શું વળગે? એક સાધુએ પૂછ્યું, ભૂતને વળગવાની સત્તા છે ને ભગવાનને નથી? ભગતજીએ સમજાવ્યું, ભગવાન જેને તેને નથી વળગતા એ તો જે ભક્તને ભગવાનમાં અતિશય સ્નેહ અને આસક્તિ હોય તેને જ પ્રભુ વળગે છે। પછી ગોપીઓની પ્રેમ લક્ષણા ભક્તિની ઘણી વાતો કરી અને કહ્યું, સ્વામીની કૃપાથી શ્રીજી મહારાજની મૂર્તિનું અખંડ સુખ હું લઉં છું અને મારો જે સંગ કરે છે તેને એ અવિનાશી સુખ હું આપું છું। એક વખત પેટલાદમાં રાવ સાહેબને ત્યાં ભગતજી વિરાજતા હતા। સાહેબના જમાદાર મુમુક્ષુ હતા તે ભગતજીના દર્શને આવ્યા। ભગતજીએ તેના મનનો સંકલ્પ જાણીને કુરાનમાં વર્ણવેલા ચાર પ્રકારના સત્પુરુષના લક્ષણોની વાતો કરી। જમાદારને બહુ શાંતિ થઈ। વિજ્ઞાનદાસજી તથા અન્ય સંતો ત્યાં બેઠા હતા, તેમની સામું જોઈ ભગતજીએ જમાદારને કહ્યું, આ સાધુઓ મારો કેડો મૂકતા નથી, માટે એને ઠપકો દ્યો। એટલે જમાદારે સંતોને કહ્યું, તમો તો ખુદાના ફકીર છો ને આ તો સાક્ષાત ખુદા છે, માટે તમોને લાકડીઓ મારે, જૂતિયા મારે તો પણ તમારે એની કેડે ફરવું। આથી ભગતજી હસવા લાગ્યા। પેટલાદમાં ભગતજીએ સંતોને સાથે રાખીને દર્શન સમાગમનું તથા પ્રસાદીનું ઘણું સુખ આપ્યું। ભગતજી સુરતમાં આચાર્ય મહારાજના દર્શન કરી ફરીથી નડિયાદ પધાર્યા અને સંતોને કહ્યું, આ વખતે તમને ઘણું દુઃખ આવશે, માટે નિર્માની થઈ ધીરજ રાખી અને ખમજો। પ્રકરણ 20. ભગતજીના સંતોને ઉપાધિ। ગુજરાતમાં ભગતજીના વિચરણથી સમાસ ઘણો જ થયો। પીજના મોતીલાલભાઈને અખંડ ભજનનો વેગ લાગ્યો। તેમને સ્વપ્નમાં મહારાજે દર્શન દઈ કહ્યું, હું પ્રાગજી ભક્ત દ્વારા સત્સંગમાં પ્રગટ જ છું। આ અલૌકિક દર્શનથી એમના આનંદનો પાર ન રહ્યો। તેમણે ગામોગામ આ સમાચારના પત્ર લખ્યા, તેથી ભગતજીના મહિમાનો ઉદ્ઘોષ થયો। કેટલાક સંતોથી આ ન ખમાયું અને ભગતજીના હેતવાળા સંતોને સત્સંગમાંથી દૂર કર્યા।
વિજ્ઞાનદાસજી, યજ્ઞપુરુષદાસજી વગેરે સંતો ગુજરાતમાં ફરતા ફરતા મહુવા પધાર્યા. પહેલાં તો ભગતજીએ એમની ઉપેક્ષા કરી ઠપકો આપ્યો, પછી ગોપનાથના મંદિરમાં સંતોને રહેવાની સગવડ કરી આપી. સંતો વારાફરતી મંદિરે જતાને ભગતજીના સમાગમનો લાભ લેતા. ભગતજીની કૃપાથી યજ્ઞપુરુષ દાસજી તથા પુરાણી કેશવપ્રસાદ દાસને મંદિરમાં રહેવાની પરવાનગી મળી, તેથી તેમને તો ભગતજીનો અખંડ યોગ મળ્યો. મંદિરમાં ઘણા હરિભક્તો કથાવાર્તા સાંભળવા આવતા. એક પ્રસંગે યજ્ઞપુરુષ દાસજીએ મહુવાના મંદિરમાં ગઢડાના સંતો તથા હરિભક્તો આગળ વચનામૃતના પ્રમાણો આપી ભગતજી મહારાજના પરમ એકાંતિક સ્વરૂપની અને તેમના મહિમાની અદ્ભુત વાતો કરી. ત્યારે ત્યાં બેઠેલા હરિભક્તોમાંથી વિઠ્ઠલભાઈએ પૂછ્યું કે ભગતજીમાં એવા ગુણ છે તે તમે શી રીતે જાણ્યું? ત્યારે યજ્ઞપુરુષ દાસજી બોલ્યા કે તેમનામાં ધર્મ છે કે કેમ તે તો તમે એમના ગામના છો, તેથી તમારા અનુભવ પ્રમાણે જ કહો. એટલે વિઠ્ઠલભાઈ કહે કે એમના જેવા ધર્મવાળા તો કોઈ જોયા જ નથી, કારણ કે આ ગામના નાગર, વાણિયા વગેરે મોટા મોટા સદગૃહસ્થોની સ્ત્રીઓના કપડાં સીવે છે, છતાં સહેજ પણ વિકાર તેમને થતો નથી. ઉલટું સૌને સ્વામિનારાયણનો મહિમા કહી સત્સંગી કરે છે. આ વાતની ગઢડાના સાધુઓએ પણ સાક્ષી પૂરી કે એમના સમાગમથી આપણા વિકારો પણ ઓછા થઈ જાય છે, તો તેમનામાં તો એક પણ વિકાર ક્યાંથી હોય? પછી યજ્ઞપુરુષ દાસજીએ કહ્યું કે ભગતજી જ્ઞાની પણ છે. આજે આખો સત્સંગ એમ કહે છે કે ભગત જેવા કોઈ જ્ઞાની નથી, કારણ તેમનું ગમે તેટલું માન અપમાન થાય છે તો પણ તેમને અપમાન લેશ માત્ર લાગતું નથી. વળી વચનામૃતમાં જે બધા સિદ્ધાંતો છે તે તેમણે ગુણાદિતાનંદ સ્વામી પાસે રહીને સિદ્ધ કર્યા છે, એટલે એમ કહી શકાય કે ભગતજી ખરેખરા જ્ઞાની છે. વળી વૈરાગ્ય પણ એવો જ છે, ઘરમાં રહે છે પણ મહેમાનની પેઠે રહે છે. આચાર્ય મહારાજનો કાગળ આવે કે તરત નીકળી પડે છે, બીજી કોઈ ચિંતા રાખતા નથી, અને આચાર્ય મહારાજ જો આજ્ઞા કરે તો તરત ત્યાગી પણ થઈ જાય. આ તો એમની વાત થઈ, પણ એમનો જે સંગ કરે છે તેમને પણ પોતાના જેવા નિસ્પૃહી કરી દે છે, નહીં તો ઘરબારની પરવા કર્યા વગર દૂર દૂરથી દોડી દોડીને હરિભક્તો શા સારું એમનો સમાગમ કરવા આવે? યજ્ઞપુરુષ દાસજીએ ભગતજીમાં રહેલા ધર્મ, જ્ઞાન અને વૈરાગ્ય સંબંધી ગુણોની વાત કરી. હવે તેમનામાં શ્રીજીનો નિશ્ચય છે કે નહીં તે તો તમે જ કહો. યજ્ઞપુરુષ દાસજીએ આવી રીતે યુક્તિથી હરિભક્તોને જ ભગતજીનું એકાંતિકપણું સિદ્ધ કરી બતાવવા પૂછ્યું, એટલે વિઠ્ઠલભાઈ કહે નિશ્ચયમાં તો ભગતજી અડગ છે, કારણ કે સત્સંગ બહાર કર્યા તો પણ અખંડ મહારાજનું ભજન કરતા અને મંદિરના દરવાજા આગળ બેસીને પણ સાધુ હરિભક્તોના દર્શન કરતા. અતિશય નમ્રપણે એમણે સૌને રાજી કર્યા છે. એમના ઉપદેશથી અનેકને મહારાજનો નિશ્ચય થયો છે, તો એમને તો મહારાજનો સર્વોપરી નિશ્ચય હોય એમાં શું કહેવું? એક મહારાજને જ સર્વા કરતા હરતા જાણે છે અને બીજા કોઈનો એમને ભાર નથી. તે સાંભળી યજ્ઞપુરુષ દાસજી બોલ્યા કે આવી રીતે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ એ ચારેય ગુણ ભગતજીમાં સાક્ષાત દેખાય છે, માટે વચનામૃત પ્રમાણે શ્રીજી મહારાજ એમનામાં અખંડ રહ્યા છે અને તેથી જ અમે તેમની પાછળ પાછળ ફરીએ છીએ. ત્યાર પછી ભગતજીની આજ્ઞાથી થોડા સંતો ગુજરાતમાં ગયા. વડતાલના સમયે આ સંતોને ધોળા લુગડા પહેરાવીને સત્સંગમાં રાખવા એમ ત્યાગીઓએ નક્કી કર્યું, પણ ભગતજીના હેતવાળા હરિભક્તો સહમત થયા નહીં, તેથી સંતોને સત્સંગ બહાર જ ફરવાનું થયું અને સૌ પાછા મહુવા ગયા. પ્રકરણ 21. એકાંતનું સુખ. આ વખતે ગુજરાતના હરિભક્તોનો મોટો સંઘ સંતો સાથે હતો. તેઓ ભગતજીની ઈચ્છાથી મહુવાથી થોડે દૂર કતપર ગામે મકાન રાખી રહ્યા. અહીં ભગતજી પણ સંતો ભેળા રહ્યા. સંતોને અખંડ દર્શન તથા સમાગમનું સુખ આપ્યું. રોજ હરિભક્તો નવી નવી રસોઈ કરાવે. ભગતજી ખૂબ પ્રેમથી સંતોને જમાડે અને સુખ આપે. ક્યારેક ચોખ્ખી રસોઈ હોય તો પોતે જાતે પણ પીરસે,
ભગતજી અખંડ વાતો કરે, સંતો કીર્તન બોલે એમ બ્રહ્માનંદ થાય। યજ્ઞપુરુષ દાસજીએ ભગતજીના મહિમાનું સંસ્કૃતમાં અષ્ટક બનાવ્યું હતું। તે સાંભળીને તો સૌ રાજી થઈ ગયા। આ સંતોની ભગતજી પ્રત્યેની ભક્તિથી હરિભક્તોને પણ ભગતજીનો અપાર મહિમા સમજાયો। સંતોને પણ આ રીતે ધોળા લુગડા પહેરવાના નિમિત્તે ભગતજીનો સમાગમ મળ્યો। ભગતજીએ પણ તેમને પોતાની સાથે રાખી લાભ આપ્યો। ગમ્મતમાં એક વખત ભગતજીએ કહ્યું, આ યજ્ઞપુરુષ દાસજી મંડળના મહંત। પછી તેમને કહ્યું, તમારે વિજ્ઞાનદાસની આજ્ઞામાં રહેવું। આમ સંતોને વિજ્ઞાનદાસની આજ્ઞામાં રહેવા ભગતજીએ આજ્ઞા કરી। એકવાર ભગતજીએ સંતોને કહ્યું, આ ભગવા લુગડા જ બંધનકારી છે, માટે ઘેર જાઓ અને સત્સંગ કરો। પરંતુ બ્રહ્મચર્ય પાળી ભગવાનને રાજી કરવાનો સંતોનો દ્રઢ ઠરાવ સાંભળીને ભગતજી ઘણા જ રાજી થયા ને સૌને આશીર્વાદ આપ્યા। પછી સૌને ભાદરોળ મોકલ્યા અને અહીં ભદ્રેશ્વર મહાદેવના મંદિરમાં સૌએ ઉતારો કર્યો। અહીં ભગતજીના દર્શન ન થયા તેથી સંતોએ 3 દિવસના ઉપવાસ કર્યા। 4th દિવસે ભગતજી પધાર્યા। સૌને શાંતિ થઈ। ભગતજીએ સૌને જમાડ્યા। પોતાને વિશે અનન્ય ભાવથી જોડાયેલા આ સંતોને ભગતજીએ અહીં પણ અપાર સુખ આપ્યું। સવારે વહેલા ઉઠાડી ભગતજી સૌને નદીએ સ્નાન કરવા મોકલ્યા। પછી ધ્યાનમાં બેસાડતા મહારાજની મૂર્તિમાં અખંડ વૃત્તિ રાખવાની યોગની પ્રક્રિયાઓ પણ કરાવતા। એક દિવસ ઉપવાસ અને એક દિવસ જમવાનું એવું આકરું તપ પણ કરાવ્યું। ઉપવાસને દિવસે સંતોને જોળી માગવા આજુબાજુના ગામડામાં મોકલતા તથા છાણા વીણવા પણ મોકલતા। પારણાને દિવસે પોતે સંતોને ખૂબ પ્રેમથી જમાડતા। આમ અખંડ કથા વાર્તા કરી સૌને દેહનું ભાન ભૂલાવી દીધું। દેહ છતાં અક્ષરધામના સુખનો અનુભવ કરાવ્યો। ઘણીવાર સંતો પાસે મહારાજની મૂર્તિના પ્રેમ ભક્તિના કીર્તનો અષ્ટકો બોલાવતા, વચનામૃત વંચાવતા અને વાતો પણ કરાવતા। સંતોને પણ ભગતજીની સેવા કરવાનો લાભ મળ્યો। ભગતજીનું શરીર સારું ન રહેતું, વળી જોડા પણ પહેરતા નહીં, તેથી યજ્ઞપુરુષ દાસજી નાના ઠીકરાથી પગ સાફ કરતા। પગમાં ઘા પડ્યા હોય તો ત્યાં માખણ પણ ચોપડતા। બીજા સંતો પણ દરેક રીતે ભગતજીની સેવા કરતા। ભગતજી આ સંતોને મોડી રાત સુધી વાતો કરી બળ આપતા। તેઓ આજ્ઞા ઉપાસનાની બળની વાતો કરી કહેતા, શ્રીજી મહારાજની સર્વોપરી ઉપાસના ને નિષ્કામ વ્રત રાખશો તો હું અક્ષરધામમાં તેડી જઈશ। એક દિવસ ભગતજીએ સંતો પાસે બાજરાના રોટલા, રીંગણાનું શાક અને છાશ વગેરે કરાવ્યું। પછી કહ્યું, આજ તો તમને ખૂબ જમાડવા છે, જો મારી આજ્ઞા પ્રમાણે જમશો તો આજે હું તમને વશ છું। ભગતજીએ સંતોને આગ્રહ કરીને ખૂબ રોટલા જમાડ્યા। યજ્ઞપુરુષ દાસજીએ મા મહેનતે 3 રોટલા ખાધા। ભગતજી એમને કહે, હજુ અડધો રોટલો જમો તો તમે કહો તેમ કરું। યજ્ઞપુરુષ દાસજીથી ખવાય તેમ ન હતું, પણ ભગતજીને રાજી કરવા જમ્યા। પછી સંતોને ભગતજીની ચંદનથી પૂજા કરવાનો ભાવ થયો। ઘણું ચંદન ઘસીને તૈયાર કર્યું, ભગતજીએ શરીરે ચર્ચ્યું, દર્શનનું અલૌકિક સુખ લીધું। પછી યજ્ઞપુરુષ દાસજી તથા અન્ય સંતોની ઈચ્છાથી ભગતજી સૌને ચંદન સહિત ભેટ્યા અને અપરંપાર સુખ આપ્યું। ભગતજીની કથા વાર્તાથી ભાદરોળમાં પણ ખૂબ સમાસ થયો અને ઘણા નવા સત્સંગી થયા। ઘણીવાર તો ભગતજી આખી રાત વાતો કરીને સંતોને જ્ઞાનનું ભાથું બંધાવતા। સાધુતાયુક્ત આ સંતોને અનેક કષ્ટો વેઠવા પડતા તે જોઈને ભગતજીને ઘણું દુઃખ થતું। ઘણીવાર ભગતજી શ્રીજી મહારાજ અને સ્વામીને પ્રાર્થના પણ કરતા। શ્રીજી મહારાજે તેમની પ્રાર્થના સાંભળી અને વરતાલથી આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજનો પત્ર આવ્યો કે સંતોને વરતાલ મોકલશો, હવે છૂટા પડવાનું હતું, ફરી અવયોગ ક્યારે મળે। તેથી સંતોએ ભગતજીની સેવાનો ખૂબ લાભ લીધો। યજ્ઞપુરુષ દાસજીએ પૂરણપોળી અને સુરતી દૂધપાકની રસોઈ બનાવી ભગતજીને જમાડ્યા। ભગતજી આ નવીન અને સ્વાદિષ્ટ રસોઈ જમીને બહુ રાજી થયા। ભગતજીએ સંતોને ખૂબ આશીર્વાદ આપ્યા અને નિર્દોષ કર્યા। ભગતજીથી છૂટા પડવાનું કોને ગમે, પણ આજ્ઞાથી સૌ વડતાલ ગયા। પ્રકરણ 22
વનવાસમાંથી મુક્તિ. વર્તાલ આવી સંતોએ મંદિર બહાર દરવાજા સામેની હવેલીમાં ઉતારો કર્યો. આચાર્ય મહારાજનો મેળાપ થયો એટલે એમણે ભગવા વસ્ત્રો પહેરવાની આજ્ઞા કરી. વિજ્ઞાનદાસજી વગેરે સંતોને ખાનદેશ તરફ મોકલ્યા. યજ્ઞપુરુષ દાસજી તથા બીજા સંતો ગુજરાતમાં ફરવા માટે નીકળ્યા. ખાનદેશમાં વિજ્ઞાનદાસજી દ્વારા ઘણો જ સમાસ થયો. કેટલાક હરિભક્તોને સમાધિમાં શ્રીજી મહારાજ સાથે ભગતજીના પણ દર્શન થયા અને બાય હરિભક્તને ભગતજીના દર્શનથી ભૂત નીકળી ગયું. ભગતજીનો તેનામાં પ્રવેશ થયો. તે પણ ભગતજીની માફક સર્વે ચેષ્ટા કરે ને સૌને સુખ આપે. આ રીતે ખાનદેશમાં ભગતજીનો બહુ મહિમા વધ્યો. આથી ખાનદેશથી હરિભક્તો ભગતજીનો સમાગમ કરવા મહુવા જવા લાગ્યા. આ અરસામાં આચાર્ય મહારાજ મહુવા પધાર્યા હતા. અહીં તેઓએ ભગતજીનો ખૂબ આદરભાવ કર્યો. હંમેશા તેમની વાતો સાંભળે અને થાળની પ્રસાદી રોજ એમને મોકલાવે. વળી સભામાં પણ ભગતજી પાસે વાતો કરાવે અને સંતો તથા હરિભક્તોને એમનો મહિમા સમજાવે. આચાર્ય મહારાજે ભગતજીને ઘરે પધરામણી પણ કરી હતી. સંવંત 1949માં ગઢપુરમાં લક્ષ્મીવાડીમાં મૂર્તિ પ્રતિષ્ઠાનો ઉત્સવ હતો. આચાર્ય મહારાજે ભગતજીને ખાસ તેડાવેલા. ભગતજીએ ગુજરાતના હરિભક્તોને પણ કાગળો લખી ગઢપુર બોલાવ્યા. યજ્ઞપુરુષ દાસજી પણ પોતાના ગુરુ રંગાચાર્યને લઈને વડોદરાથી આવ્યા. અહીં ભગતજીના ઉતારે તેમજ લક્ષ્મીવાડીમાં સૌને અવારનવાર ભગતજીનો મેળાપ થઈ જતો અને તેમના દર્શન સમાગમનો પણ લાભ મળતો. રંગાચાર્ય પણ ભગતજીના દર્શનથી ખૂબ જ પ્રભાવિત થયા. આચાર્ય મહારાજ ભગતજી પાસે સભામાં વાતો કરાવતા. ત્યારબાદ ગુજરાતના હરિભક્તોના આગ્રહથી ભગતજી નડિયાદ પધાર્યા. અહીં ઝવેરીલાલભાઈને ત્યાં ઉતારો હતો. ગામો ગામથી હરિભક્તો ભગતજીના સમાગમ માટે આવવા લાગ્યા. સાથે સૌ ભેટ સામગ્રી પણ લાવે. ભગતજી સૌને મહારાજના સર્વોપરી સ્વરૂપની, સ્વામીના અક્ષર સ્વરૂપની, સત્પુરુષમાં જોડાવાની, બ્રહ્મચર્ય પાળવાની એવી ઘણી ઘણી વાતો કરતા. ભગતજી સવાર સાંજ મંદિરે પધારતા અને ત્યાં કથાવાર્તા કરતા. રાત્રે નિયમ ચેષ્ટા કરી પછી ઉતારે જતા. ત્યાં પણ મોડી રાત સુધી સૌને બ્રહ્મજ્ઞાનની વાતો કરી સુખિયા કરતા. ભગતજીના સંબંધથી શ્રીજી મહારાજમાં જોડાયેલા કેટલાક હરિભક્તોને શ્રીજી મહારાજ દર્શન પણ આપતા. પ્રકરણ 23, વાંસદાના દિવાનને સત્સંગ. યજ્ઞપુરુષ દાસજીના સમાગમથી વાંસદાના દિવાન અમીન ઝવેરભાઈ નાથાભાઈ તેમને ભગતજીના દર્શન સમાગમની ઘણી જ ઉત્સુકતા જાગી. વર્તાલ આચાર્ય મહારાજ અને કોઠારી ઉપર એમણે 2-3 પત્રો લખ્યા. આથી આચાર્ય મહારાજ અને કોઠારીની આજ્ञા મળતા ભગતજી 3-4 હરિભક્તોને લઈને બિલીમોરા થઈને વાંસદા પધાર્યા. ખાનદેશથી વિજ્ઞાનદાસજીને પણ સમાગમ માટે વાંસદા બોલાવ્યા. પોતાના દરજ્જા અનુસાર દિવાને ભગતજીનું સારું સ્વાગત કર્યું. તેઓ તથા તેમના પત્ની ભગતજીની સેવામાં અખંડ ખડે પગે રહેવા લાગ્યા. તેઓ વેદાંતી હતા તેથી ભગતજીએ તેમને જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ એ 5 અનાદિ તત્વોની વચનામૃત તથા અન્ય શાસ્ત્રોના આધારે સૂક્ષ્મ વાતો કરી તેમજ આજ્ઞા અને ઉપાસનાનું રહસ્ય સમજાવ્યું. એક રાત્રે નિયમ ચેષ્ટા કરીને સૂતા પછી ભગતજી એકાએક બેઠા થઈ ગયા. એક શ્વાસે ભજન કરવા લાગ્યા. એમની સાથે દિવાન સાહેબ અને બીજા હરિભક્તો પણ જાગી ગયા. ઘડી એક પછી ભગતજી જાગ્રત થયા અને સૌને સંબોધીને કહેવા લાગ્યા, જેને ભગવાન વશ કરવા હોય અને અખંડ ભજન કરવું હોય તેને ફડકી ફડકીને જાગવું ને ભજન કરવું. મુમુક્ષુને હરણ ફડકો અને કાક નિદ્રા જોઈએ. આપણે માથે ઇન્દ્રિયો અંતઃકરણ શત્રુ છે તે ઊંઘ કેમ આવે? માટે ખાતા પીતા સૂતા જાગતા ભજનનો આગ્રહ રહે તો જીવ ધારે તે કરી શકે. બ્રહ્મ પરબ્રહ્મના ગહન તત્વોની વાતો સાથે ભગતજી વ્યવહારિક જ્ઞાન પણ આપતા અને કહેતા, તમારે બ્રહ્મરૂપ થઈને ભગવાનની સેવામાં રહેવું હોય તો ધર્મ દ્રઢ પાળવો. ધર્મથી જ્ઞાન ટકે, જ્ઞાનથી વિવેક સ્થપાય અને વૈરાગ્ય પ્રગટે. જ્ઞાનાંશના વૈરાગ્યથી વિષયાસક્તિ છૂટી જાય ને ભગવાનમાં આત્મારૂપે પ્રીતિ થાય
દેહે કરીને 11 નિયમ પાળવા અને મન અને વચને કરીને પણ તેમ વર્તવું ભક્તિ પતિવ્રતા છે. તે ધર્મ હશે તો આવશે, અને જ્ઞાન વૈરાગ્ય તેમના પુત્રો છે તે પણ આવશે. આવી આવી અદ્ભુત વાતોથી ભગતજી દિવાનજીને ભજનાનંદી થવાનું શીખવાડતા ભગતજીએ દિવાનજીને વચન આપ્યું કે અંત સમયે મહારાજ સાથે હું તમને તેડવા આવીશ. અહીં વાંસદાના રાજા તેમજ રાજ્યના બીજા અમલદારો પણ ભગતજીને દર્શને આવતા અને ઘણા જ પ્રભાવિત થતા. તેઓએ પોતાના મહેલમાં ભગતજીની પધરામણી કરાવી દિવાન સાહેબને ઘણું સુખ આપીને રાજી કરી ભગતજી વાંસદાથી નીકળ્યા. દિવાનને ભગતજીને વિશે એટલું બધું હેત હતું કે છૂટા પડતા એમનું હૈયું ભરાઈ આવ્યું. વાંસદાથી ભગતજી ચાંસક થઈને વડતાલ પધાર્યા. વાંસદાના સમાચાર સાંભળી આચાર્ય મહારાજ ઘણા જ રાજી થયા. આચાર્ય મહારાજે ભગતજીને ફેંટો બંધાવ્યો, પછી એમની આજ્ઞા લઈને ભગતજી નડિયાદ થઈને અમદાવાદ પધાર્યા. અમદાવાદમાં જ્ઞાન યજ્ઞ. ભગતજીના આવવાથી આચાર્ય મહારાજ શ્રી પુરુષોત્તમ પ્રસાદ ઘણા જ રાજી થયા. ભગતજીને તથા તેમની સાથેના મંડળને પોતાના ડેલામાં ઉતારો આપી તમામ સગવડતાઓ ગોઠવી દીધી. ભગતજીના આગમનથી મંદિરનું વાતાવરણ બદલાઈ ગયું. સવારના મંગળા આરતીના દર્શન કરી ભગતજી સભામાં વાતો કરે, શણગારના કીર્તનો બોલાવે, વળી રાજભોગ સુધી સભામાં કથાવાર્તા કરે. તે પછી બપોરની કથામાં પણ તે પોતે પધારે, વચનામૃત સમજાવે, અને પછી વૃત્તિઓ બધી ખેંચીને એકમેકને બધા પાસે 10 માળા ફેરવાવે. સાંજે પણ ચેષ્ટા સુધી સભામાં વિરાજે ને મહારાજના પુરુષોત્તમપણાની અને અક્ષરરૂપ થવાની અદ્ભુત વાતો કરે. વળી અવારનવાર ગુજરાતના હરિભક્તો પાસે રસોઈઓ અપાવી સેવા કરાવે, તેથી બધાને ભગતજીનો ઘણો ગુણ આવ્યો. આ વખતે યજ્ઞાપુરુષ દાસજી મહેમદાવાદમાં હતા. અહીં ઘણા મુમુક્ષીઓને હરિભક્તોને વાતો કરી ભગતજીનો મહિમા સમજાવી યજ્ઞાપુરુષ દાસજી સૌને અમદાવાદ ભગતજીના દર્શને મોકલતા. એક વખત કથા પ્રસંગમાં ભગતજીએ બ્રહ્મચર્યના મહિમાની વાતો કરતા કહ્યું, બ્રહ્મચર્યથી જ ભગવાન વશ થાય છે. બ્રહ્મચર્ય વ્રત જે પાળે તેના કપાળમાંથી તેજ છૂટે છે, અને તે નહાય છે ત્યારે એની શિક્ષાપત્રી ટપકતા જે પાણીના બુંદ તેને દેવતાઓ અદ્ધર ઝીલે છે. આવું વ્રત દેવતાઓને પણ દુર્લભ છે. શ્રીજી મહારાજ પ્રગટ થયા ત્યારથી જ આ વ્રત સૌને આગ્રહપૂર્વક પળાવ્યું છે. માટે જેને એકાંતિક ધર્મ સિદ્ધ કરવો હોય તેણે બ્રહ્મચર્ય દ્રઢ પાળવું, ઇન્દ્રિયો નિયમમાં રાખવી, એકવાર જમવું, અખંડ ભજન કરવું, ભગવાનનું ધ્યાન કરવું, સ્ત્રી આદિકના સંકલ્પ ન કરવા, એમ વર્તીએ ત્યારે બ્રહ્મચર્ય પળાય. માટે ત્યાગી થઈ એ વ્રત ન પાળે તેને ધિક્કાર છે. આ બાજુ યજ્ઞાપુરુષ દાસજી રોજ સાંજે મહેમદાવાદ સ્ટેશને જાય અને ભગતજીના દર્શન કરીને જે કોઈ પાછું ફર્યું હોય તેને ભગતજીના સમાચાર પૂછે. ભગતજીના દર્શનને સતત ઝંખતા યજ્ઞાપુરુષ દાસજી તેમના દર્શન માટે અધીરા થઈ ગયા. પોતે એક સાધુને લઈને અમદાવાદ પધાર્યા. પહેલાં તો ભગતજીએ એમને આવવા બદલ ઠપકો આપ્યો, પણ બીજા સંતો તથા હરિભક્તોની વિનંતીથી એમને બોલાવ્યા અને રાજીપો બતાવ્યો. ભગતજી મહારાજના મંડળની રસોઈ હોય ત્યારે આચાર્ય મહારાજ જાતે પંક્તિમાં પીરસવા નીકળતા. આમ ભગતજી પ્રત્યેનો પોતાનો પક્ષપાત બતાવતા, તેમજ મંદિરના નાના મોટા સંતો હરિભક્તો પણ ભગતજીના પધારવાથી ઘણા જ રાજી થયા હતા, કારણ કે એમના સાનિધ્યમાં અખંડ બ્રહ્માનંદનું સુખ મળતું. આથી શહેરના પણ મોટા મોટા ઘણા હરિભક્તો ભગતજીના સ્વરૂપમાં ખેંચાઈને તેમના દર્શન સમાગમ માટે આવતા. મંદિરના સંતોને ઉદ્દેશીને ભગતજી ઘણી વાતો કરતા. એક વખત સૌને એક ચિત્તે માળા ફેરવવા બેસાડ્યા, પછી બોલ્યા, જેમ વેપારી હોય તે ગોળ ઘઉં ઘીના ભાવ ઉપર દ્રષ્ટિ રાખે છે, કારણ કે એને એમાંથી કમાણી કરવાની છે, તેમ આપણે પણ અખંડ ભગવાન તરફ દ્રષ્ટિ રાખીએ તો મહારાજની મૂર્તિ અવિનાશી સુખની કમાણી થાય. ભગવાનને અખંડ સંભાળવા, એક ઘડી પણ ભૂલવા નહીં. ત્યાગી થઈને પછી ભગવાનને ભૂલ્યા તો પછી ત્યાગનું શું,
ભગવાનમાં જોડાવાની આવી અદ્ભુત વાતો તેઓ સંતોને કરતા. એક વખતે ભગતજીની આજ્ઞાથી યજ્ઞપુરુષ દાસજીએ સત્પુરુષના મહિમાની અદ્ભુત વાતો સભામાં કરી. ભગતજી અતિ રાજી થઈ ગયા અને ઊભા થઈને યજ્ઞપુરુષ દાસજીને માથે બે હાથ મૂક્યા. તે જોઈને એક હરિભક્તે કહ્યું, તમે ગૃહસ્થ થઈને સાધુને માથે હાથ કેમ મૂકો છો? મેં નથી મૂક્યા, સ્વામિનારાયણે મૂક્યા છે, એમ ભગતજી સહજ ભાવે બોલી ઉઠ્યા. આવા પરાભાવના શબ્દો સાંભળીને તે હરિભક્ત શાંત થઈ ગયા ને ભગતજીનો મહિમા સમજ્યા. મંદિરમાં હિંડોળાના ઉત્સવો ચાલતા હતા. ભગતજીએ વાત કરતા કહ્યું, શ્રી નરનારાયણ આ ભરતખંડમાં રાજા ગણાય, એટલે મહારાજ ભરતખંડમાં પધાર્યા ત્યારે ભૌમિયા તરીકે એમને સાથે લાવ્યા અને શ્રી નરનારાયણે મહારાજની સેવા કરી એટલે મહારાજે અહીં મંદિર કરી એમને સૌપ્રથમ પધરાવ્યા. પણ એ દેવ મુખ્ય નથી. મહારાજે અહીં ઉગમણી રૂપચક્કીમાં આનંદ સ્વામીનો હાથ પકડીને કહ્યું હતું કે આવા અનંત નરનારાયણ અનંત લક્ષ્મીનારાયણ આ મૂર્તિનું એક પગે ઊભા રહીને ભજન કરે છે. એવી રીતે શ્રીજી મહારાજની સર્વોપરી ઉપાસના સમજવી. હું તો કેવળ દરજી છું, તે બે ટાંકા તોડું છું ને બે ટાંકા સાંધું છું, દ્રવ્ય અને સ્ત્રી જીવનમાંથી કાઢું છું, ભગવાન અને સાધુ જીવમાં હું ઘાલું છું. થોડા દિવસ સુખ આપીને યજ્ઞપુરુષ દાસજીને મહેમદાવાદ જવાની રજા આપી, ભણવાની આજ્ઞા કરી અને કહ્યું, આવો નાનો દેહ તે મંડળ શોભે નહીં, મંડળધારીને જબરું શરીર જોઈએ, એમ ગમ્મત કરી. યજ્ઞપુરુષ દાસજીએ ઠાકોરજીની મૂર્તિ લીધેલી, તે પ્રસાદીની કરવા ભગતજીને આપી. ભગતજી તે જોઈ રાજી થયા અને તે જાણે પ્રત્યક્ષ દેવતા હોય તેમ બોલ્યા, નાસિકા મોટી છે, મહારાજને આવી નહોતી. ભગતજીએ તે મૂર્તિને એક કલાક પોતાની છાતી ઉપર રાખી પછી યજ્ઞપુરુષ દાસજીને આપી. અહીં મંદિરમાં હાથ ધોવાની ધૂળના ગાડા આવેલા, તે પાર્ષદો ખાલી કરતા હતા. ભગતજી પણ તે સેવામાં ભળી ગયા અને ટોપલીઓ ભરી ભરીને ખાલી કરવા લાગ્યા. તેમની સાથેના હરિભક્તો પણ સેવા કરવા લાગ્યા. ગાડા ઝડપથી ખાલી થઈ ગયા. આવા મોટા ભક્તરાજ પણ આવી નાની સેવા નિર્માનીપણે કરે તે જોઈને મંદિરમાં સાધુ તથા હરિભક્તોને ભગતજીનો ખૂબ ગુણ આવ્યો. પ્રકરણ 25. ભગતજીનું આકર્ષણ. વડોદરામાં રાવ સાહેબના પત્ની સીતાબાને 5 દિવસ સુધી સમાધિમાં મહારાજ સાથે ભગતજીના દર્શન થયા, તેથી તેઓ બહુ ગળગળા થઈ ગયા. રાવ સાહેબે ભગતજીને વડોદરા તેડાવ્યા, પ્રત્યક્ષ દર્શન સેવા કરી બંને રાજી થયા. અહીં મંદિરમાં ભગતજીએ રંગાચાર્યજીને ભગવાનના કલ્યાણકારી ગુણના ધારક સંતમાં જોડાવવાની વાત કરી અને એ જ વિદ્વતાનું મૂલ્ય છે એમ સમજાવતા કહ્યું, શાસ્ત્રો વાંચીને ભગવાનના કલ્યાણકારી ગુણનું મનન ન કર્યું હોય તો એ વિદ્વતા કામની નથી. યજ્ઞપુરુષ દાસજીના સમાગમથી રંગાચાર્યજીને તો ભગતજીમાં સાચા સત્પુરુષનો ભાવ દ્રઢ થયો હતો. પોતાના સમાગમમાં અખંડ રહેતા કેટલાક ગૃહસ્થ હરિભક્તોને ભગતજી મહારાજ શ્વેત ધર્મના એટલે કે લાલ લુગડું ન જોવાના નિયમ આપતા અને નિર્વાસનિક કરતા, વળી ભજનની રીત શીખવતા અને કહેતા, ઉઘાડે નેત્રે મટકું જીતીને ભજન કરો. પોતે ઉઘાડે નેત્રે મટકા રહિત ભજન કરી બતાવતા, વળી એ સ્થિતિમાં રહી મહારાજની મૂર્તિનું નખ શીખ વર્ણન કરતા, આથી સૌ બહુ આશ્ચર્ય પામતા. પછી ભગતજી મહુવા જવા નીકળ્યા. વઢવાણ સુધી ગુજરાતના હરિભક્તો વળાવવા આવ્યા. આ વખતે મહુવા જઈને ભગતજીએ પોતાના હરિભક્તોના સુખને માટે 18,000 માળા ફેરવી. પોતે અખંડ ધ્યાનમાં બેસતા ભજન કરતા અને હરિભક્તોને કહેતા, કામ કરતા જવું ને ભગવાન ભજતા જવું. શ્રીજી મહારાજે સોમલા ખાચરને કહેલું કે મૂર્તિ અંતરમાં ઉતારી લેજો અને સંભાળી રાખજો, પછી રોવું પડશે. અહીં ભગતજીનો સમાગમ કરવા ગુજરાતથી ઘણા હરિભક્તો આવતા. આ દરમિયાન ભગતજીના પરમ કૃપાપાત્ર એકાંતિક સંતવર્ય સ્વામી વિજ્ઞાનદાસજી અમદાવાદમાં ભગતજીનો સમાગમ કરીને આચાર્ય મહારાજની આજ્ઞાથી છપ્પૈયા ગયા હતા. ત્યાં ટૂંકી માંદગી ભોગવી તેઓ અક્ષર નિવાસી થયા. આથી ભગતજીના હેતવાળા સૌ હરિભક્તોને ખૂબ જ દુઃખ થયું. ભગતજીનો મહિમા ગુજરાતમાં ઘણો વિસ્તરતો હતો. ભરૂચના ગર્ભ શ્રીમંત ગણપતભાઈ વચનામૃતના સારા જાણકાર હતા.
તેમને ભગતજીનો મહિમા સમજાયો. તેઓ પેજના જેઠાભાઈ સાથે વલસાડથી વહાણમાં બેસીને મહુવા જવા નીકળ્યા. દરિયામાં તોફાનને લીધે તેઓ ઘણા ભયમાં મુકાયા હતા, પણ ભગતજીએ સૌની રક્ષા કરી. સહી સલામત સૌ મહુવા પહોંચી ગયા. અહીં ભગતજીના દર્શન સમાગમથી ગણપતભાઈને બહુ ભાવ થયો. સત્પુરુષ મોક્ષનું દ્વાર છે એવો મહિમા સમજાયો અને ભગતજીએ પણ એમને વચનામૃતના રહસ્યો સમજાવ્યા. વળી અંતરની ઘણી વાતો કહી તેથી એમને વિશેષ પ્રતીતિ થઈ. એમને શુદ્ધ મુમુક્ષુ જાણી ભગતજીએ ખૂબ આશીર્વાદ આપ્યા અને સત્સંગનો યોગ કાયમ રાખવાની આજ્ઞા કરી. પાછા ફરતા એમની રેલવેમાં જ જવાની ઈચ્છા હતી, પણ ભગતજીની આજ્ઞાથી વહાણમાં જ નીકળ્યા. કોઈ તકલીફ પડી નહીં ને એક દિવસમાં જ ઘરે પહોંચી ગયા. આ રીતે અનેક કષ્ટો વેઠીને હરિભક્તો ભગતજીનો સમાગમ કરવા મહુવા જતા. એક વખત ગુજરાતના હરિભક્તોનો સંઘ મહુવા આવ્યો. તે બંદરેથી ગામમાં ભજન કરતા કરતા સૌ નીકળ્યા. સીધા મંદિરે આવી સૌએ ભગતજીના દર્શન કર્યા. આ જોઈ એક લુહાણો હરિભક્ત કોઈની ચડવણીથી એકદમ તે હરિભક્તોને જેમ તેમ બોલવા લાગ્યો. બ્રાહ્મણ દ્વેષી હરિભક્ત આવ્યો, તેણે તો ભગતજીને એક ધોલ મારી દીધી. ભગતજી કંઈ બોલ્યા નહીં. ગુજરાતના હરિભક્તોથી આ સહેવાયું નહીં, તેથી એને ધક્કો મારીને પાછો પાડ્યો. પાછળથી ભગતજીએ તે હરિભક્તોને ઠપકો આપતા કહ્યું, આપણે સહન કરવું. વળી બોલ્યા, ભગવાનના ભક્તનો પક્ષ રાખવો. એવી રીતે મહુવામાં પણ થોડો દ્વેષભાવ જાગ્રત થયો હતો, પણ ભગતજીના પ્રતાપથી કોઈ કાંઈ ઉપાધિ કરી શકતું નહીં. ભગતજીએ આ હરિભક્તોને ખૂબ સુખ આપી વિદાય કર્યા. પાછળથી વડતાલ સમયમાં સંતોના ઉપદ્રવથી હરિભક્તોને મહુવા જવાની પણ બંધી કરવામાં આવી હતી, પણ શૂરવીર હરિભક્તોએ કોઈની મહોબતમાં ન લેવાતા ભગતજીના દર્શને મહુવા આવવાનું ચાલુ જ રાખ્યું હતું. જે હરિભક્તો મહુવા ભગતજીના સમાગમ માટે આવતા તેમને અખંડ ભગતજીના દર્શન સમાગમનો લાભ મળતો. પાત્રતા પ્રમાણે ભગતજી પણ સૌને સુખ આપતા. ભગતજી કહેતા, જેવા મહારાજ અક્ષરધામમાં છે એવા જ અહીં મનુષ્યાકારે છે, તેમાં તલ માત્ર ફેર નથી. એમ સમજશો ત્યારે જ સર્વકાર્ય સિદ્ધ થશે. બધાને આ જળભરત જેવા થવું પડશે, તે વગર સુખ નહીં આવે. આ નરકકુંડ જેવા વિષય સુખમાં પડ્યા રહીએ તે કરતાં અક્ષરધામમાં ચાલ્યા ન જઈએ. ભગવાન અને સંતમાં જોડાવાની અદ્ભુત વાતો ભગતજી કરતા. પ્રકરણ 26. ગઢડામાં જળ ઝીલણીનો સમય. સંવંત 1952માં જળ ઝીલણીના સમયા ઉપર ભગતજી ગઢપુર પધારે તેવી ગોઠવણ યજ્ઞપુરુષ દાસજીએ આચાર્ય મહારાજને મળીને કરી હતી. વળી સૌ હરિભક્તોને પણ તેની જાણ કરી તેથી સૌ ગઢડા ભેગા થયા. આ સમયા પ્રસંગે આચાર્ય મહારાજ તથા મોટા મોટા સદગુરુઓના આસને તેમજ લક્ષ્મીવાડીએ અને મંદિરે સૌ સંતો હરિભક્તોને પણ ભગતજી દર્શનનું સુખ આપતા. કોઠારીએ બંધી કરી હતી એટલે ભગતજી વાતો ઓછી કરતા. ભગવાનનું સુખ કેવું હશે એવો પ્રશ્ન આચાર્ય મહારાજે ભગતજીને પોતાને આસને બોલાવીને પૂછ્યો. ત્યારે ભગતજીએ કહેલું કે ભગવાનના સુખમાં જે આસક્ત થયો હોય તેના નેત્રમાં સુખની શેડીઓ આવે અને 10 ઇન્દ્રિયો અને 4 અંતઃકરણ ઠરી જાય. જેને ભગવાનના સુખનો અનુભવ થયો હોય તેનું મન ભગવાનની મૂર્તિને મૂકીને બીજે આસક્ત થાય જ નહીં. મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે જે ગુરુમુખી થાય તેને જ એ સુખનો અનુભવ થાય છે. આ રીતે આચાર્ય મહારાજ પ્રસંગોપાત ભગતજીના સમાગમનો લાભ લઈ લેતા અને કૃતાર્થપણું અનુભવતા. હેતવાળા સંતોની સભામાં ભગતજી સ્પષ્ટ વાતો કરતા. તેઓ કહેતા, ભગવાનના એકાંતિક સંતને વિશે આત્મબુદ્ધિ છે એ જ કલ્યાણનું અસાધારણ સાધન છે. શ્રીજી મહારાજે મોક્ષની ચાવી એવા સંતને આપી છે અને સંત એ મોક્ષનું દ્વાર બતાવ્યું છે. એવા સંતને મન કર્મ વચને સેવીને એકાંતિક ધર્મ સિદ્ધ કરવો, પરંતુ તેમનો દ્રોહ ન કરવો. નાગડા બાવાઓએ મહારાજને તલવારથી ડારો દઈને લીલી ભાજી તોડવાનું કહ્યું, પણ મહારાજે ન તોડી અને કહ્યું, અમારો દયાળુ સ્વભાવ છે, પણ જો કોઈ ભગવાનના ભક્તને ક્રૂર દ્રષ્ટિએ જુએ તો એની આંખ ફોડી નાખીએ અને હાથે કરીને ભગવાનના ભક્તને દુખવે
તો એનો હાથ કાપી નાખીએ એવો તેનો અભાવ આવે છે। માટે કોઈ દ્રોહ કરશે તો હેરાન થઈને મરવું પડશે, એ સિદ્ધાંત સમજવો। પછી સંતોએ પૂછ્યું, તમે ધ્યાન કેવી રીતે કરો છો? ત્યારે ભગતજી કહે, મને ધ્યાન કરતા નથી આવડતું, હું સ્વામીની કૃપાથી આ દેહ ભૂલી જાઉં છું અને તમે બેઠા છો એમ મહારાજની મૂર્તિ દેખું છું। શબ્દ આવે તો કાનની વૃત્તિ ખેંચી લઉં છું, એટલું આવડે છે, બીજું નથી આવડતું। માટે જેને ભગવાનને પામવા હોય તેને ઇન્દ્રિયો અંતકરણ જીતવા અને શુરવીર થવું। ખરું જ્ઞાન થયું ક્યારે કહેવાય? તો જેમ તલવારને મ્યાન નોખા ખખડે તેમ દેહને આત્મા નોખા જણાય ત્યારે જ્ઞાન થયું તેમ કહેવાય। અંતઃકરણમાં ભગવાન સિવાય બીજો સંકલ્પ ન ઉઠે, સંકલ્પને કાઢી નાખે। પછી બોલ્યા, દેહ ઇન્દ્રિયો અંતઃકરણ રૂપી બહારવટિયા કેડે પડ્યા હોય તેને ઊંઘ કેમ આવે? કામ ક્રોધાદિક દોષો આગળ ગરીબ ન થવું, એની આગળ વાઘ થવું અને મહારાજને પ્રાર્થના કરવી, મારા અંતરમાં વિરાજો। આ પ્રકારે બ્રહ્મરૂપ થઈને ભગવાનમાં જોડાવાની અદ્ભુત વાતો કરી। આ સમયમાં સૌ હરિભક્તોએ યજ્ઞપુરુષ દાસજીના ભણવા વિશે ભગતજીની આજ્ઞા માંગી। ભગતજીએ કહ્યું, રાજકોટ વ્યવસ્થા થાય તો ભણવું, પણ કાશી જવાની જરૂર નથી। આ યજ્ઞપુરુષ દાસજી તો હરિભક્તોના અંતર ચોખ્ખા કરવાની સાવરણી છે, તે પરદેશ જશે તો હરિભક્તો શું કરશે? એક વખત ભગતજી માના ભગતને આસને બેઠા હતા, તેમણે ભગતજીને શિખામણ આપતા કહ્યું, થોડા દિવસ જીવવું ને આ તમારા બાબુલા જેવા શિષ્યોમાં બંધાતા નહીં, નહીં તો સૌને ધામમાં લઈ જવા પડશે। એટલે ભગતજીએ તેમને કહ્યું, આ હરિભક્તોને બાબુલા કહેવાય જ કેમ? હું તો આ હરિભક્તોને બ્રહ્મની મૂર્તિ દેખું છું, એમને બાબુલા કહીએ તો જીવ નાશ થઈ જાય। મહારાજની ઈચ્છા હોય તો આવા ભગવતી ભેગું તો જન્મોજન્મ રહીએ, ગમે તેટલી આત્માની વાતો કરો પણ આત્મારૂપ ન થવાય, મહિમાએ સહિત ભક્તિ જોઈએ। જેમ 10 વર્ષની કન્યા હોય અને તેને ક્ષય રોગ લાગુ પડે તો તે કન્યા યુવાન થાય તે મોર જ મરી જાય, તેમ મહાત્મા જ્ઞાન વિનાની ભક્તિ પરિપક્વ થતી નથી, અંતે નાશ પામે છે। પણ જેના હૃદયમાં મહાત્મ્ય સહિત ભક્તિ હોય તો બીજા કલ્યાણકારી ગુણ ન હોય તો પણ તેના હૃદયમાં સર્વે આવે છે। આ પ્રમાણે કથા વાર્તાનું અલૌકિક સુખ સૌને આપી ભગતજી મહુવા પધાર્યા। પ્રકરણ 27, જૂનાગઢમાં અપૂર્વ સન્માન। સત્સંગમાંથી વિમુખ થયા ત્યારે ભગતજીએ જૂનાગઢ મંદિર છોડ્યું હતું, પછી અનેક ઉપાધિ અને આચાર્ય મહારાજની આજ્ઞા વગર જૂનાગઢ જવાનો ખાસ પ્રસંગ આવ્યો ન હતો। પરંતુ યજ્ઞપુરુષ દાસજીને વિચાર આવ્યો કે જ્યાં ભગતજીનું અપમાન થયું હતું ત્યાં જ તેમનું ભવ્ય સન્માન થવું જોઈએ। યજ્ઞપુરુષ દાસજીએ આ પ્રમાણે વિચારી સંવત 1953માં જૂનાગઢમાં જન્માષ્ટમીના સમયા ઉપર ભગતજીને પધારવા આચાર્ય મહારાજને મળીને આજ્ઞાપત્ર લખાવ્યો। ભગતજી જૂનાગઢ પધાર્યા। જૂનાગઢ સ્ટેશનથી જ તેમનું આચાર્ય મહારાજની સાથે વાંચતે ગાજતે સામયું થયું। આચાર્ય મહારાજની જેમ જ ભગતજી તથા સાથેના હરિભક્તોને એક સુશોભિત ગાડીમાં એટલે કે બગીમાં પધરાવ્યા। મંદિરમાં પણ ઉતારાની ઉત્તમ સગવડ કરી હતી। આ બધી જ યોજના યજ્ઞપુરુષ દાસજીની ગોઠવેલી હતી। કોઠારી જીભાઈનો પણ સહકાર હતો। ભગતજી જૂનાગઢ પધાર્યા છે તે સમાચાર ગામમાં સૌને મળ્યા, તેથી સૌ નાગર હરિભક્તો ભગતજીના દર્શને આવ્યા। ભગતજી સ્વામીના મળેલા જૂના સંતો બાલમુકુંદાસજી તથા જાગા સ્વામીનો અહીં ભગતજી સાથે મેળાપ થયો। પોતાના હેતવાળા હરિભક્તો પાસે ભગતજીએ અહીં મંદિરમાં રસોઈ અપાવી સંતો હરિભક્તોને ખૂબ પ્રેમથી જમાડ્યા। સમયના દિવસો દરમિયાન ભગતજી પોતે રોજ સભા મંડપમાં પધારતા, વળી આચાર્ય મહારાજ પાસે અને મોટા મોટા સદગુરુઓના આસને તથા જાગા સ્વામીને આસને પણ જતા, દરેક જગ્યાએ કથા વાર્તાના પ્રસંગ નીકળતા। અહીં જૂના સંતો તથા હરિભક્તો સૌ ભગતજીને ઓળખતા કે સ્વામીના આ પરમ કૃપાપાત્ર શિષ્ય છે અને સ્વામીને એમણે ખરેખરા રાજી કર્યા છે, તેથી ઘણા સંતો ભગતજીને દંડવત પણ કરતા।
આથી એક નાગર હરિભક્ત ડૉક્ટર ઉમિયા શંકરે પોતાના ગુરુ બાલમુકુંદાસજીને પૂછ્યું, આ પ્રાગજી ભક્ત જેવા દરજી ઢોલિયા ઉપર બેસે ને સંતો એમને દંડવત કરે? ત્યારે સ્વામી હસીને બોલ્યા, પ્રાગજી ભગતને તો તમે ઓળખતા નથી, ગુણાતીતાનંદ સ્વામીને તો એમણે એવા રાજી કર્યા છે કે સોનાના સિંહાસનમાં એમને બેસાડી સોનાની આરતી ઉતારીએ તો પણ ઓછું છે. આ પ્રસંગે જૂનાગઢના સ્વામીના કૃપાપાત્ર નાગર હરિભક્તો ચકુભાઈ, સદાશંકરભાઈ વગેરે પણ ભગતજીને જોઈ ગદગદ થઈ ગયા. જૂના જૂના પ્રસંગોની સ્મૃતિ કરીને તેઓ બોલ્યા, પ્રાગભા પ્રાગભા, તમે તો સ્વામીના ચારેય આંચળ પી લીધા, એક ડબકોય બીજા સારું રહેવા દીધો નહીં. ભગતજી પણ તેમને સૌને મળીને ઘણા જ રાજી થયા. પોતે સ્વામીનો સમાગમ કેવી રીતે કર્યો, કેવી રીતે પોતે સ્વામીની આજ્ઞા પાળી અને સેવા કરી, તે બધી જ પ્રસાદીની વાતો ભગતજી અહીં સંતો હરિભક્તોને કરતા. બ્રહ્મરૂપ થઈ ભગવાનમાં જોડાવાની વાતો કરી હરિભક્તોને સુખમાં તરબોળ કરી દેતા. ભગતજી કહેતા, ચાણપણારૂપ દરવાજે રહેવું અને પોતામાં કયા ગુણ પ્રવર્તે છે તે ઓળખવું, તે મોટા પુરુષની કૃપા થાય જ. મોટા પુરુષ પોતા જેવા કરી દે. સત્પુરુષનો સંબંધ થયો પણ સત્પુરુષ પાસે જે સચ્ચિદાનંદ બ્રહ્મનું સુખ છે તે લેવાય નહીં, તે સંબંધ સા કામનો. માટે ભજનાનંદી થવું અને પરમાનંદી ઓળખવા, આનંદ ત્રણ પ્રકારનો છે. વિષયાનંદી જગત હૈ ભજનાનંદી હરિદાસ, પરમાનંદી જીવન મુક્ત હૈ જયા કી ભઈ વાસના નાશ. પરમાનંદી સંતને વિશે જીવ જડી દઈએ તો એવો આનંદ આવે. મોટા પુરુષના ગુણ લેવાનો સ્વભાવ છે એ જ ભક્તિ છે. ભક્તિ જીવરૂપ છે. દેહમાં ઇન્દ્રિયો અંતઃકરણ હોય પણ જીવ ના હોય તો શા કામનું? તેમ વૈરાગ્ય જ્ઞાન ધર્મ એ સર્વે હોય પણ ભક્તિરૂપ જીવન ન હોય તો સર્વે નકામું છે. માટે ભક્તિ એ જીવ છે, વૈરાગ્ય છે એ પગ છે, ધર્મ છે એ હૃદય છે, અને જ્ઞાન એ આંખ છે. જીભે કરીને ભજન કરે અને અધર્મ સર્ગને પેશવા ન દે તો બ્રહ્મરૂપ થઈ જાય. મનુષ્ય કરતાં પ્રાણીને વધારે ખપ હોય છે. કૂતરું હોય તેને બટકું રોટલો દઈએ તો વાંસે ફરે, હડે કરીએ તો જતું રહે, પણ પાછું આવે અને ઘર સાચવે. તેમ કૂતરા જેવો સ્વભાવ હોય તો પણ ઠીક, આ તો જરાક માનખંડન થાય કે ઠાર રહે નહીં. બાકી રોટલો તો સત્સંગમાં છે એમ જરૂર જાણજો. ગ્રંથિઓ તૂટવી ઘણી કઠણ છે. જો સંપૂર્ણ વૈરાગ્ય આવે તો સ્નેહ ગ્રંથિ તૂટે, ભગવાનના સ્વરૂપનો નિશ્ચય થાય તો સંશય ગ્રંથિ તૂટે, જ્ઞાન થાય તો અહમ ગ્રંથિ તૂટે, અને આત્મનિષ્ઠા થાય ત્યારે મમત્વ ગ્રંથિ તૂટે, અને સંપૂર્ણ ધર્મ આવે ત્યારે મૈથુન ગ્રંથિ કે હૃદય ગ્રંથિ તૂટે છે. આ સમયમાં જાગા સ્વામી અને ભગતજી એકબીજાના આસને જતા અને કથા વાર્તા કરતા. જાગા સ્વામી સર્વ હરિભક્તોને ભગતજીના મહિમાની ઘણી વાતો કરતા અને કહેતા, ભગતજી તો સ્વામીના સ્થાપેલા ગુણાતીત બાગના ગુરુ છે, તે આજે આપણને એમનો યોગ થયો છે, પરમ ભાગ્યની વાત છે. જાગા સ્વામી વાતોનું ભગતજી સમર્થન કરતા અને કહેતા, આ લોકમાં જેટલા વિષય છે તે જો મળે તો આ લોકમાં દેહ કરીને સુખ્યો રહે, પણ અંતે ઘોરતમ નરકને પામે. સંત સમાગમથી જ અંતઃકરણ શુદ્ધ થાય છે તે ઉપર દ્રષ્ટાંત કહ્યું. એક વૈષ્ણવ હરિભક્ત નાય ધોઈને પવિત્ર રહે, આહાર વિહાર શુદ્ધ કરે એટલે અંતઃકરણ સ્થિર રહે અને ભગવાનનું સુખ આવે. કોઈ કામ પ્રસંગે શેઠને બહારગામ જવાનું થયું, પૂજા કરવા બેઠા પણ વૃત્તિ સ્થિર થઈ નહીં. એણે ઘરધણીને આનું કારણ પૂછ્યું. તેણે કહ્યું, તમે જે કૂવાનું પાણી ભરી લાવ્યા છો તે અશુદ્ધ છે. પછી તે બીજા કૂવાનું પાણી લાવ્યા, વૃત્તિ સ્થિર થઈ, અને આહાર વિહારનું સિદ્ધિ હોય તો જ અંતઃકરણ સ્થિર થાય. અંતઃકરણ શુદ્ધ થાય તો જ ભગવાનની સ્મૃતિ રહે. આ જીવ પોતાના દેહને જાળવે છે, સાંજ પડે હવા ખાય છે, એમ અનેક પ્રકારે દેહને સુખી રાખવા મંડી પડ્યો છે, પણ જ્યાં સુધી ગુરુને મન સોંપ્યું નથી ત્યાં સુધી કંઈ જ કર્યું નથી. માટે ઇન્દ્રિયો અંતઃકરણને દાબીને વર્તવું, વિષય સન્મુખ જવા દેવા જ નહીં. પંચ વિષયનું જે સુખ છે તે લાંપડાના તાપ જેવું છે, તે આગળ સળગતું જાય અને પાછળ ઓલાતું જાય, પણ જીવ પંચ વિષયનો બંધાણી થઈ ગયો છે. યજ્ઞપુરુષ દાસજી પાસે ગુરુ મહિમાના શ્લોકો બોલાવી વાતો કરાવી પછી પોતે કહ્યું, અંતરનું અજ્ઞાન ટાળે તે ગુરુ, વળી જે બહાર તથા માહી પવિત્ર હોય તે ગુરુ, જેને જોઈને મન ચલાયમાં ન થાય અને વૃત્તિ સ્થિર થાય
તે ગુરુ, પોતાના આશ્રિતોનો દોષ ટાળી શુદ્ધ કરે તે ગુરુ કહેવાય. મુમુક્ષુ થઈને ખોળા કરે તે સાચા ગુરુ મળી જાય. માટે બ્રાહ્મી સ્થિતિવાળા પુરુષ ઓળખવા એક વાછરું પોતાની માથી છૂટું પડીને ગૌશાળે ગયું, પણ ત્યાં તો પોઠિયા ઉતરેલા. તે દૂધ પીવા જ્યાં મોઢું નાખે ત્યાં પાટું ખાય. તે પાટું ખાઈને મોઢું સૂજી ગયું, પણ માના દૂધનું સુખ ન આવ્યું. પછી પોતાની માને પણ ધાવવા સમર્થ ન થયું, તેમ સાચા પુરુષને મૂકીને બીજે વળગે છે તે પાટું ખાય છે. માટે પારેવા જેવા થવું, પારેવા ઊંચેથી ઊંધે માથે પડે છે તેનો ધણી તેને ઝીલી લે છે, એમ જો આજ્ઞામાં ટૂંક ટૂંક વર્તીએ અને સત્પુરુષને દેહ સોંપી દઈએ તો કાંઈ બાકી રહે નહીં. દેહને ખાસડા જેવું કરીને પારેવાની પેઠે પડતું નાખવું એટલે જાળવનાર જાળવશે. આ રીતે જૂનાગઢના આ સમયમાં પધારી ભગતજીએ યજ્ઞ પુરુષ દાસજીના બધા જ મનોરથ પૂરા કર્યા. સમાગમનું ખૂબ સુખ આપ્યું, તેમજ બીજા પણ સૌ હેતવાળા હરિજનોને સુખિયા કર્યા. પછી આચાર્ય મહારાજ અને સંતોની રજા લઈને નીકળ્યા. જાગા સ્વામીને તો છૂટા પડતા આંખમાં આંસુ આવી ગયા. સ્વામીના કૃપાપાત્ર બંને ભક્તો ખૂબ જ મળ્યા અને ભેટ્યા ને છેલ્લી વિદાય લીધી. ભગતજી ગોંડલ પધાર્યા. અંતિમ લીલા. ગોંડલમાં યજ્ઞપુરુષ દાસજીએ ભણવાનું પૂછ્યું એટલે ભગતજીએ કહ્યું, શાસ્ત્ર સંબંધી વિદ્યા ભણ્યા છો ને બ્રહ્મ વિદ્યા પણ મેં પૂરી ભણાવી લીધી છે. હવે કાંઈ અધૂરું નથી. હવે તો તમે જેમ સુખિયા રહો છો તેમ જ સૌને સુખિયા કરો, એમ સંતો હરિભક્તોને સુખિયા રહેવાની આજ્ઞા આપી. યજ્ઞપુરુષ દાસજીને સૌના ગુરુપદે સ્થાપ્યા અને ખૂબ આશીર્વાદ આપ્યા. મહુવા પહોંચી ભગતજીએ મંદવાડ ગ્રહણ કર્યો, જાણે ધામમાં જવા સંકલ્પ ના કર્યો હોય. કેટલાક હરિભક્તોને પણ છેલ્લા દર્શન માટે મહુવા બોલાવ્યા. મુંબઈથી જેઠા ભગત કોઠારનું કામ છોડી ભગતજીની સેવામાં આવી ગયા. ગુજરાતમાંથી પણ ગામોગામથી હરિભક્તો દર્શને આવવા લાગ્યા. ભગતજીએ અન્ન છોડી દીધું હતું, તેથી દિવસે દિવસે સ્થિતિ ઘણી જ ગંભીર થતી જતી હતી. છતાં ભગતજી સૌને ધીરજ આપતા અને વાતો પણ કરતા. અન્નકૂટને દિવસે મંદિરમાં દર્શને પધાર્યા ત્યારે હજારો હરિભક્તોએ એમના દર્શનનો લાભ લીધો. ત્યારે પોતે બોલ્યા હતા, મારા જેને એક વખત દર્શન થયા હશે તેને હું અક્ષરધામમાં લઈ જઈશ. હરિભક્તો ભગતજીને આ લોકમાં વધુ રહેવા અવારનવાર બહુ સ્તુતિ કરતા, તેમજ તેમને ઉદાસ ન થવા પણ પ્રાર્થના કરતા. ચાણસદથી વૈદ્ય મનસુખભાઈ આવ્યા. ભગતજીની તાસીર પ્રમાણે થોડુંક ઔષધ તથા દૂધ આપ્યા, પણ ભગતજીએ તે અંગીકાર ન કર્યું. યજ્ઞપુરુષ દાસજીને મહુવા આવવા ભગતજીએ ના પાડી. તેમનું તો મન અખંડ ભગતજી પાસે જ હતું. એમણે ભગતજી મહારાજને વિનંતી પત્ર લખીને સાજા થવા પ્રાર્થના કરી, પણ ભગતજીની દેહની સ્થિતિ વધારે કથળતી જતી હતી. હરિભક્તો ભગતજીની સર્વ પ્રકારે સેવા કરતા, પણ એમનો મંદવાડ જોઈને સૌ બહુ દુઃખી થતા. સંવંત 1954ના કાર્તિક સુદ 13ના સવારથી જ ભગતજી મહારાજની સ્થિતિ ગંભીર બની ગઈ હતી. રોજ તો નાહી ધોઈ પૂજા કરતા, પણ આજે તો દેહની ક્રિયા કરવાની પણ શક્તિ ન હતી. પ્રભુદાસ વગેરે હરિભક્તો ભગતજીની આસપાસ વીંટળાઈ ગયા. ભગતજી એકદમ બોલવા લાગ્યા, મને વરતાલ લ્યો. પછી એકાએક પથારીમાં બેઠા થઈ ગયા ને સ્વસ્તિક આસન વાળીને નાડી પ્રાણ સંકેલી સમાધિસ્થ થઈ ગયા. એ પ્રમાણે એક વૃત્તિ કરી ભગતજી સ્વતંત્ર થતાં અક્ષરધામમાં પધાર્યા. હરિભક્તો આ ચેષ્ટા સમજી શક્યા નહીં. પછી ખાટલામાં સુવાર્યા, નાડી જોઈ પણ તે બંધ પડી ગઈ હતી, જાણે વીજળી પડી હોય તેમ સૌ અવાક બની ગયા. સૌ પોકે પોકે રોવા લાગ્યા. પછી કોઠારી જેઠા ભગતે સૌને શાંત કર્યા. ભગતજીને ભોંય ઉપર લીધા, એમની આગળ અખંડ ધૂન શરૂ કરી. થોડીવારમાં આ દુઃખદ સમાચાર સર્વત્ર પહોંચી ગયા. આખા ગામમાં ભગતજીના પ્રત્યે સૌને ભાવ, તેથી હજારો મનુષ્યો દર્શને ભેગા થઈ ગયા. ભગતજીએ અગાઉથી કહ્યું હતું કે મારી અંતિમ ક્રિયા અમારી જ્ઞાતિની રીત પ્રમાણે કરશો, પણ સુખડ વગેરે લાવશો નહીં. તે પ્રમાણે માલણ નદીને કાંઠે ફૂલચંદ શેઠની વાડીમાં બીજે દિવસ સવારે વિધિપૂર્વક ભગતજીના પંચભૌતિક દેહનો અગ્નિ સંસ્કાર હજારો હરિભક્તોની હાજરીમાં થયો. આ સમાચારથી યજ્ઞપુરુષ દાસજીને જાણે વજ્રપાત થયો હોય તેમ જણાયું. અતિશય દુઃખ થયું, ઘણા ઉદાસ થઈ ગયા.
સ્નાન કરવા જતા હતા ત્યાં એકાએક પડી ગયા અને શ્રીજી મહારાજે દર્શન દીધા। મહારાજ બોલ્યા, હું ક્યાં ગયો છું, તમારામાં અખંડ રહ્યો છું। એમ કહી પોતાની કોટમાં ગુલાબને મોગરાનો હાર હતો તે યજ્ઞપુરુષ દાસજીને પહેરાવ્યો। તેમના એક જોડિયા સંતને આ દર્શન થયા। યજ્ઞપુરુષ દાસજીનો શોક દૂર થઈ ગયો। શ્રીજીના આ ગર્ભિત શબ્દોથી સૌને સમજાયું કે મહારાજ યજ્ઞપુરુષ દાસજી અને શાસ્ત્રીજી મહારાજ જેવા પરમ એકાંતિક સંતમાં પ્રગટ જ છે। પ્રકરણ 29 ઐશ્વર્યા દર્શન। સંવંત 1914માં ભગતજી મહુવાના હરિભક્તો સાથે જુનાગઢ સ્વામીના દર્શને જતા હતા। પુષ્કળ વરસાદને લીધે રસ્તામાં શેત્રુંજી નદી બે કાંઠે આવી હતી। પાણીમાં તાણ પણ ઘણું હતું, તેથી હોડીવાળા ને બીજા મુસાફરો કાંઠે બેઠા હતા। ભગતજીએ તો હરિભક્તોને હિંમત આપીને કહ્યું, આપણે મહારાજ સ્વામીને સંભાળીને ઉતરી જઈશું। એમ કહી પોતે આગળ ચાલ્યા। હોડીવાળાઓએ ઘણી ના પાડી, પણ મહારાજને સ્વામીની મૂર્તિ ધારીને ચાલતા હોય તેને મરવાનો ભય છે નો। નદીની મધ્યમાં પહોંચ્યા ત્યાં છાતી સુધી પાણી, બહુ તાણ પણ નહીં। ભગતજીની પાછળ હરિભક્તો પણ ચાલ્યા આવ્યા। કાંઠે બેઠેલા હોડીવાળા ને બીજા માણસો તો આ ભક્તોની શ્રદ્ધા અને હિંમત જોઈ જ રહ્યા। આગળ ચાલતા એક હરિભક્તને કૂતરું કરડ્યું। ભગતજીએ તેને હાથ ફેરવ્યો અને દર્દ ઓછું થઈ ગયું। થોડે આગળ ગયા તો ભગતજીના મોટાભાઈ નરસિંહભાઈને કાળો નાક કરડ્યો। સૌ ગભરાયા, પણ ભગતજીએ સૌને હિંમત આપતા કહ્યું, મહારાજને પ્રાર્થના કરો તો સારું થઈ જશે। સ્વામિનારાયણ મંત્રના પ્રભાવથી ને સત્પુરુષના વચને થોડી જ વારમાં પીડા ઓછી થઈ ગઈ। આગળ જતા લૂંટારુઓ મળ્યા, તેમને પણ શિરામણ કરવા સાથે બેસાડી યુક્તિપૂર્વક સૌ છટકી ગયા। આ રીતે ભગતજીના પ્રતાપે અનેક વિઘ્નો આવતા છતાં મહુવાના હરિભક્તો સ્વામીનો સમાગમ કરવા જવાનું ચૂકતા નહીં। સંવંત 1943ની સાલમાં ભગતજી હરિભક્તોનો સંગ લઈને ગઢડા આવતા હતા। રસ્તામાં ખૂબ વરસાદ પડ્યો, અંધારું ઘોર થઈ ગયું, માર્ગ સૂજે નહીં, વળી કાંટા કાકરા પણ બહુ વાગે એટલે હરિભક્તો બહુ અકળાયા। એકબીજાના અંગૂઠા પકડવાની આજ્ઞા કરી અને આંખો મીચી ભજન કરવા કહ્યું। થોડી વાર પછી સૌને જગાડ્યા, ત્યાં જ બધાના આશ્ચર્ય વચ્ચે સૌએ જોયું તો સૌ ગઢડામાં ઘેલે કાંઠે બેઠા હતા। જોત જોતામાં ભગતજીએ સૌને ગઢડે મૂકી દીધા। એકવાર મહુવાના કાનજી દરજી ભગતજી સાથે ગઢપુર ગયા હતા। અહીં બંને ઠાકોરજીના વાઘા સીવતા હતા। વરતાલથી આચાર્ય મહારાજ પણ ગઢડે પધાર્યા, તેથી સૌ એમનું સ્વામીયું કરવા ગયા। ભગતજી પણ કાનજીભાઈ સાથે મહારાજના દર્શને ગયા। મહારાજ ભગતજીને જોઈ રાજી થયા ને પોતાની કોટમાં ગુલાબનો હાર હતો તે ભગતજીને આપ્યો। ભગતજીએ તે પ્રસાદીનો હાર કાનજીભાઈને આપ્યો। ત્યારથી કાનજીભાઈને મહારાજની ને સ્વામીની મૂર્તિ અખંડ દેખાવા લાગી। 3 વર્ષ પછી એમના લગ્ન થયા એટલે મૂર્તિ દેખાતી બંધ થઈ। મહુવામાં કોલેરાનો રોગચાળો ફેલાયો, તેમાં વિઠ્ઠલભાઈના દીકરાની વહુને પણ કોલેરા થયો। ભગતજી પાસે કોઈ કોલેરાના દર્દી સાજા થવા માટે પ્રાર્થના કરતા ત્યારે ભગતજી તેમને હનુમાનજીને તેલ ચડાવવાનું કહેતા અને તેમને સારું પણ થઈ જતું। વિઠ્ઠલભાઈએ પણ હનુમાનજીને તેલ ચડાવ્યું પણ મટ્યું નહીં, તેથી ભગતજી પાસે આવીને વિનંતી કરી કહ્યું, હનુમાનજીને તેલ ચડાવ્યું તો પણ મટતું નથી, તેલ ચડાવવાનું કોણે કહ્યું હતું? ભગતજીએ પૂછ્યું, આપ બધાને આજ્ઞા કરો છો તેથી તે પ્રમાણે કર્યું, એમ મન ધાર્યું કરો તો કામ ન થાય, અમારી આજ્ઞાથી હવે ફરી જાઓ ને શ્રીજી મહારાજના પ્રસાદીના હનુમાન છે તેને તેલ ચઢાવો। ભગતજીએ હસીને કહ્યું, તે પ્રમાણે કરવાથી તેના દીકરાની વહુને તુરંત સારું થઈ ગયું। સંવંત 1951માં ભગતજી મહુવામાં હતા। એક બ્રાહ્મણ તેમને ઘેર આવ્યો અને ભગતજીના નેત્રની કીકી સામે અનિમેષ દ્રષ્ટિએ જોઈ રહ્યો। ભગતજીએ તેને કહ્યું, મહારાજ શું જુઓ છો, અહીં તો રૂવાડે રૂવાડે શ્રીજી મહારાજ છે। તે સાંભળી બ્રાહ્મણ બોલ્યો, ભગતજી તમારી વાત સાચી છે, મને પણ તમારા બંને નેત્રની કીકીમાં શ્રીજી મહારાજના દર્શન થાય છે, તેથી જ તો હું આમ જોઈ રહ્યો છું। છેલ્લી માંદગી વખતે ભગતજીની સ્થિતિ ઘણી જ ગંભીર હતી, બિલકુલ પથારીવશ હતા। તેમાં અન્નકૂટનો સમયો આવ્યો,
મહુવા મંદિરમાં અન્નકૂટ ભગતજી તરફથી થયો. ભગતજીએ મંદિરે જવાનો સંકલ્પ કર્યો. બધા હરિભક્તોને તો અતિ આશ્ચર્ય થયું. અન્નકૂટને દિવસે ભગતજી એકદમ પથારીમાં બેઠા થઈ ગયા. નવા વસ્ત્રો પહેર્યા, માથે મોળિયું બાંધ્યું ને ખભે ખેંચ નાખ્યો અને યોગકળા ધારણ કરીને બે સેવકોનો હાથ પકડી ચાલવા માંડ્યું. હરિભક્તો વાહનની વ્યવસ્થા કરતા જ રહી ગયા. ભગતજી મંદિરમાં પધાર્યા. ઠાકોરજીના દર્શન કરી કુમ્મટમાં જ જમણી બાજુના બીજા થાંભલે અઢેલીને બેઠા. હજારો હરિભક્તો અન્નકૂટના દર્શને આવેલા. સૌએ ભગતજીની મનોહર મૂર્તિના પણ દર્શન કર્યા અને મનોમન ભગતજીની પ્રશંસા કરવા લાગ્યા. પછી ફૂલચંદભાઈના પિતાશ્રી ખીમજીભાઈ સિગ્રામ લઈને આવ્યા હતા. તે ભગતજી સિગ્રામમાં બેસીને ઘેર આવતા હતા. રસ્તામાં છેઠા ભગતને ભગતજીએ કહ્યું, આજે જેણે જેણે મારા દર્શન કર્યા છે તેનું કલ્યાણ થઈ ગયું. કેવી મહદ કૃપા!